ઓકે માતાજી, લાઈવ ઓન બી કરી દીધું છે અને આપ કોસ્ટ છો અત્યારે. હરે કૃષ્ણ સર્વેને. તો માતાજી હું લીવ કરું છું હવે. પ્રભુજી શરૂ કરી દેવું છે. છતો આવી ગયા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે લાઈવ કૃષ્ણ થયું છે. માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. કોઈની સ્ક્રીનમાં દેખાય છે લાઈવ કે રેકોર્ડિંગ ચાલુ થઈ ગયું છે? હા માતાજી, લાઈવ સ્ટાર્ટ થઈ ગયું છે. રેકોર્ડિંગ પણ આવતું છે ને તો સાથે સાથે. આપણે તમારા ગ્રુપમાં હા લાઈવ મૂકવાનું છે યુટ્યુબ નો. ઈ તો જે એડમિન લઈને એની સેવા કરતા હશે એ કરી દેશે. હજી આવી ગયા છે આપણા એડમિન ને. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. મંગલાચરણ થી શરૂઆત કરીશું આપણે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीकृष्णवांशं श्रीरूपं जाग्रजातं सगणरघुनाथान्तं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्णपादान् सगण ललितान् श्रीविशाखावितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। नमः ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने तिनामिने नमस्ते सरस्वते देवी गौरवाणी प्रचारिणे निर्विशेष पाश्चात देशतारिणे हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण हरे હરે कृष्ण। કૃષ્ણ માતા. હરે કૃષ્ણ માતાજી. હરે ગુરુ કૃષ્ણ મહારાજ માતાજી. આવે હરે છે લાઈવ. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. આપણે આગલા વખતમાં એક શ્લોક જોઈ ગયા કે ગુરુના લક્ષણ કેવા હોવા જોઈએ. કોઈ આગલા નો શ્લોક નું કહેશે? થોડું રિવિઝન કરી લઈએ ઉપદેશામૃત નું.
હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, મારો અવાજ આવે છે? હા આવે છે હા માતાજી. હરે કૃષ્ણ માતાજી. હા, તો કોઈ કહેશે કે આપણે આગલા સેશનમાં શું શીખી ગયા? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. માતાજી બોલો મારા દર્શન કરવા હોય તો. માતાજી આપણને લાઈવ દર્શન કરાવી રહ્યા છે. પેલા દર્શન કરી લ્યો. વ્રજરાણી વિનીતા દેવીદાસી માતાજી અમદાવાદ ગુરુ મહારાજના દર્શન કરાવી રહ્યા છે. હાથથી કરવાય ટેવ બંધ રાખતો તું આમ હાથ લાંબો કર ને. કોઈ કહેશે કે આગળ આપણે શું શીખી ગયા? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હવે ગઈ વખતે આપણે ધીર પુરુષના લક્ષણો વિશે જાણ્યું એક મંત્રમાં, કે વાણીનો વેગ, મનનો વેગ છે, ક્રોધનો વેગ છે, જીભનો વેગ અને પેટનો વેગ, જનેન્દ્રિયના વેગો જે સહન કરી શકે, કે જે કંટ્રોલ કરી શકે, તે આખી દુનિયામાં શિષ્યો બનાવવા માટે સક્ષમ છે, એવું શ્લોકમાં આપણે શીખ્યા. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ સરસ. ઉપદેશામૃત જે છે વિષય, એ આપણું જે છે ભક્તિ રસામૃત સિંધુ એનો ક્ષાર છે. બરાબર છે. અને એ અનુસંધાન આપણે એમાંથી થોડું થોડું શીખવાનું છે. જે ઉપદેશામૃતના જે શ્લોકો છે ને, આપણી ભક્તિની અંદર વિકાસ તો કરવા માટે જ આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કમ્પ્લીટ અવાજ આવે છે મારો ને સ્ક્રીન શેરિંગ દેખાય છે? હા આવે છે માતાજી. હા માતાજી દેખાય છે સ્ક્રીન શેરિંગ. ઉપદેશામૃત 2 સ્ક્રીન શેરિંગમાં આવે છે ને? હા આવે છે. ઓકે. હરે કૃષ્ણ. હવે આપણે ઉપદેશામૃત છે એ આપણે આપણી ભક્તિની અંદર આગળ વધવા માટે થઈ અને ભક્તિની અંદર ટકી રહેવા માટે ખાસ જરૂરી છે. ઉપદેશામૃતના બધા જ શ્લોકો આપણી ભક્તિમાં ટકી રહેવા માટે, આપણા આગળ આવવા માટે થઈને જરૂરી છે. હવે જે બીજો શ્લોક છે એ આપણી આધ્યાત્મિક પતન કરવા માટે ભક્તિમાં શું હાનિકારક છે એના માટેનો શ્લોક છે. તો આપણે બીજા નંબરનો જે શ્લોક છે એ બધા પાસે ઉપદેશામૃત તો છે ને? મારી પાસે નથી માતાજી. હા અચ્છા, છે હું માતાજી, છે સ્ક્રીન માતાજી. નંબર માતાજી મારી પાસે નથી. ઓકે, સ્ક્રીનમાં આવી ગયો ને? મારી પાસે પણ નથી. હા હા, આવી સ્ક્રીનમાં ગયો, આવી આવી ગયો ગયો. સ્ક્રીનમાં છે. આવી ગયો. પેલા હા, આપણે છે ને આગળના શ્લોકમાં જોયું કે 6 વેગ ઉપર આપણે જીત મેળવીએ તો આખી પૃથ્વી ઉપર આપણે શિષ્ય બનાવી શકીએ છીએ. બરોબર? તો આ 6 વેગ ઉપર જો જીત ન મેળવે તો વધુ માત્રામાં આપણને ઈચ્છાઓ થાય છે, કારણ કે આપણે આપણા વેગ ઉપર જરાય કંટ્રોલ કર્યો નથી. એટલે આ વેગ ઉપર જે 6 નિયંત્રણ આપણે ન કરીએ તો પછી આપણી ભક્તિમાં પતન થાય. અને આગળ શું થાય એ આપણને આ શ્લોકની અંદર જોવા મળશે. બરાબર? કે આપણે ભક્તિમાં કેવી રીતે આપણે
નીચેના સ્તર ઉપર જઈ શકીએ. તો આપણે એવું શું વસ્તુનો ત્યાગ કરવો કે જેથી આપણે આપણી ભક્તિમાં સ્થિર રહી શકીએ અને આપણે આપણી ભક્તિમાં આગળ આવી શકીએ. હવે છે ને આ શ્લોક આપણે બોલશું. આ શ્લોક પણ મહત્વનો છે ને, આગળ પણ આ શ્લોક તમે પાકો કરશો તો તમારે ઘણું કામ આવશે. અત્યાહાર પ્રયાસશ્ચ પ્રજલ્પો નિયમ આગ્રહ જનસંગશ્ચ લૌલ્યંશ્ચ ષડ્ભિર્ભક્તિર્વિનેશ્યતિ. કોઈ પણ બોલવું હોય તો બોલો. બોલો માતાજી, બોલો. હરે કૃષ્ણ. અત્યાહાર પ્રયાસશ્ચ પ્રજલ્પો નિયમાગ્રહ ધનસંગશ્ચ લોલ્યં ચ ષડભિભક્તિ વિનશ્યતિ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, નૈના માતાજી બોલો. હા બોલું માતાજી. અત્યાહાર પ્રયાસશ્ચ પ્રજલ્પો નિયમાગ્રહ જનસંખ્યશ્ચ લોલશ્ચ ષડભિભક્તિ વિનશ્યતિ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અત્યાહાર હજી કોઈને બોલવું છે? અચ્છા, હરે કૃષ્ણ. અત્યાહાર એટલે અતિ આહાર, પ્રયાસ એટલે પ્રયાસ કરવો, પ્રજલ્પ એટલે નિરર્થક વધારે ને વધારે બોલવું, બકવાસ કરવો, નિયમ આગ્રહ એટલે અત્યંત કોઈ પણ વસ્તુ માટે આસક્તિ અને એનો આગ્રહ રાખવો, જનસંઘર્ષ એટલે દુનિયાવી માણસોનો સંગ, અને લોલ્યમ એટલે કોઈ પણ વસ્તુ માટે લાલસા. જે આ 6 વસ્તુ છે એ આ 6 વસ્તુ આપણને કઈ રીતે ભક્તિમાં નાશ પ્રમાણે છે એ આગળ આવશે. જ્યારે માણસ આ 6 પ્રવૃત્તિઓમાં અટકાઈ જાય છે તે પછી તેની ભક્તિનો નાશ થાય છે. પેલું શું છે? જરૂરિયાત કરતા વધુ ખાવું અથવા જરૂરિયાત કરતા વધુ ભંડોળ એકઠું કરવું. બીજું છે જે મેળવવું ખૂબ મુશ્કેલ છે તેવી ભૌતિક વસ્તુઓ મેળવવા માટે અતિ અવાજ નથી આવતો માતાજી. માતાજી અવાજ નથી આવતો, અવાજ બ્રેક. બિનજરૂરી વાત કરવી. ચોથી પાલન. માતાજી અવાજ બ્રેક થાય છે, તમારો અવાજ નહીં આવતો. મારો અવાજ માતાજી બ્રેક. ફર્સ્ટથી પેલું એક હા, જ સંભળાણું માતાજી. એક જ સંભળાયું. અચ્છા, અનુવાદ છે આપણો. અનુવાદ કોઈ વાંચી લેશે? આજ ઈ જ વસ્તુ છે. જેની પાસે પુસ્તક છે એ વાંચો. વાંચું માતાજી? વાંચું. વાંચો માતાજી, વાંચો. અનુવાદ. જ્યારે માણસ આ 6 કાર્યોમાં અટવાઈ જાય છે ત્યારે તેની ભક્તિનો નાશ થાય છે. 1. જરૂર કરતા વધારે ખાવું કે જરૂર કરતા વધારે નાણાં એકઠા કરવા. 2. જે મેળવવી ખૂબ મુશ્કેલ છે તેને દુનિયાવી વસ્તુઓ મેળવવા માટે વધારે પડતા પ્રયત્નો કરવા. 3. સંસારી વિષયો અંગે બિનજરૂરી રીતે વાતો કર્યા કરવી. 4. શાસ્ત્રીય વિધિ નિયમો માત્ર દેખાવ ખાતર જ પાળવા અને આધ્યાત્મિક ઉન્નતિ માટે નહીં કે શાસ્ત્રોના વિધિ નિયમોનો ઇનકાર કરવો અને સ્વતંત્ર રીતે કે તરંગી રીતે વર્તવું. જેમને કૃષ્ણ ભાવનામાં રસ નથી એવા સંસારી વૃત્તિના માણસોની સોબત કરવી. 6. દુનિયાવી સિદ્ધિઓ માટે લોલુપતા રાખવી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે જે છે ને એ આ 6 દોષ આપણામાં કેમ આવે છે ખબર છે? આ 6 દોષ છે ને આપણામાં વધુ પડતી આપણી ઈચ્છાઓ, એને આપણી જે 6 પેલાના જે વેગો છે ને એ વેગો ઉપર નિયંત્રણ જ્યારે નથી કરતા ને ત્યારે આ 6 પ્રકારના દોષો આપણાની અંદર આવી રહ્યા છે. અને આ 6 દોષો છે ને એ આપણા માટે હાનિકારક છે અને તે ભક્તિના પતન માટેનું ખાસ કારણ કહી શકાય. હવે જે આ 6 દોષોમાં પેલું જે છે અત્યાહાર, પ્રયાસ, પ્રજલ્પ, નિયમ આગ્રહ, જનસંઘર્ષ અને લોલ્યમ, આ 6 વસ્તુ મેઇન છે. હવે આપણે ભાવાર્થ આગળ વાંચીશું. કોઈ વાંચશે ભાવાર્થ? 16 નંબરના પેજ ઉપરનો પહેલો પેરેગ્રાફ. હરે કૃષ્ણ માતાજી. મનુષ્ય જન્મ સાદી જીવન સરણી અને ઉચ્ચ વિચારો માટે નિર્માયેલો છે. બધા બદ્ધ જીવો ભગવાનની ત્રીજી શક્તિના નિયંત્રણ હેઠળ હોવાથી આ ભૌતિક જગત એવી રીતે નિર્માયું છે કે જેથી દરેક કામ કરવું જ પડે.
પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની 3 મુખ્ય શક્તિઓ છે. પહેલીને અતરંગ શક્તિ કહે છે, બીજી શક્તિને તટસ્થ શક્તિ કહે છે, ત્રીજી શક્તિને બહિરંગ શક્તિ કહે છે. જીવાત્માઓ તટસ્થ શક્તિ છે અને તેઓ અતરંગ અને બહિરંગ શક્તિઓની વચ્ચે રહેલા છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના શાશ્વત સેવકો હોવાથી જીવાત્માઓ અર્થાત સૂક્ષ્મ જીવોએ અતરંગ શક્તિ અને બહિરંગ શક્તિ એ બે માંથી એકને આધીન રહેવું પડે છે. જ્યારે તેઓ અતરંગ શક્તિના નિયંત્રણમાં હોય છે ત્યારે તેઓ પોતાની બંધારણીય સાહજિક ક્રિયાઓ કરે છે. દાખલા તરીકે ભગવાનની પ્રેમસભર સેવામાં સતત લાગેલા રહેવું. આ બાબત ભગવદ્ ગીતા 9.13 કહી છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુ. આની અંદર શું કહેવા માંગે છે શ્રી રૂપ ગોસ્વામી આપણને કે ભગવાનની મુખ્ય જે 3 શક્તિ છે એના વિશે જણાવે છે કે ભગવાનની મુખ્ય 3 શક્તિ છે. પેલું છે અંતરંગ શક્તિ, તટસ્થ શક્તિ અને બહિરંગ શક્તિ. અંતરંગ શક્તિ છે એ ભગવાનના જે મહાત્માઓ છે, રાધા રાણી છે, એ એને હેઠળ આવી રહ્યા છે, અંતરંગ શક્તિની હેઠળ હોય છે. જે તટસ્થ શક્તિ છે એટલે કે જીવ, એ આપણે હોઈએ છીએ, એ આપણે તટસ્થ શક્તિની વચ્ચે આવી રહ્યા છીએ. અને બહિરંગ શક્તિ જે છે એની અંદર છે દુરાત્માઓ જે હોય છે એ બહિરંગ શક્તિની અંદર આવે છે. હવે આપણે જે જીવાત્મા છે ને એ તટસ્થ શક્તિ છે, એટલે એ ક્યારેક અંતરંગ શક્તિ હેઠળ પણ હોય છે અને ક્યારેક બહિરંગ શક્તિ પણ હેઠળ હોય છે. એટલે જેવી રીતે કહેવાય ને, તટ એટલે કિનારો કોઈ પણ હોય તો એ કિનારામાં ક્યારેક પાણી પણ હોય અને ક્યારેક પાણી ન હોય તો ક્યારેક જમીન પણ હોય. એટલે જમીન અને પાણી વચ્ચેનો કિનારો તટ એટલે કિનારો. હવે આ તટસ્થ શક્તિ જે રહી ને એ વચ્ચે મિડમાં છે. એ ક્યારેક અંતરંગ શક્તિના હેઠળ હોય, ક્યારેક બહિરંગ શક્તિના હેઠળ હોય. જ્યારે તટસ્થ શક્તિ અંતરંગ શક્તિના હેઠળમાં હોય ને ત્યારે એ મહાત્મા કહેવાય. મહાત્માઓ જેમ કે શ્રીલા પ્રભુપાદજી છે, રૂપ ગોસ્વામી છે, ગુરુ મહારાજ છે, એ બધા જ અંતરંગ શક્તિની હેઠળ આવી રહ્યા છે. અને જ્યારે તટસ્થ શક્તિમાં જે જીવાત્માઓ છે એ બહિરંગ શક્તિના હેઠળ હોય તો પછી એ બધા સંકુચિત મનવાળા હોય, પછી જે આપણી જે ભૌતિક દુનિયાની અંદર જે મજા કરવા ટેવાયેલા હોય એ બધા આપણે દુરાત્માઓમાં આવી શકીએ. જો વ્યક્તિ ભક્તિ કરવા માટે થઈને આગળ વધવાનો પ્રયાસ કરે તો એ ધીરે ધીરે અંતરંગ શક્તિના હેઠળ આવે છે. જે કૃષ્ણ ભક્તો છે એ ધીરે ધીરે અંતરંગ શક્તિના હેઠળ આવે છે. જે બહિરંગ શક્તિ છે મહામાયા, એ કૃષ્ણ ભક્તોથી ભગવાન એને દૂર રાખે છે. આગળનો એક પેરેગ્રાફ છે, કોણ વાંચશે? હરે કૃષ્ણ માતાજી. પેરેગ્રાફ છે. હા, હરે કૃષ્ણ. હરે હે કૃષ્ણ. તેઓ ભ્રમિત થયેલા નથી તેવા મહાત્માઓ દેવી પ્રકૃતિના આશ્રમમાં રહેલા છે. તેઓ મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને અનાદિ અને અવયવ તરીકે જાણીને અનન્ય ભાવે મારી ભક્તિ કરે છે. મહાત્મા શબ્દ જે ઉદાર મનના છે, સંકુચિત મનના નથી, તેમના માટે વપરાય છે. સંકુચિત મનના માણસો જેઓ હંમેશા ભોગવિલાસમાં પડેલા હોય છે, જેઓ કેટલીક વાર રાષ્ટ્રવાદ, માનવતાવાદ કે પરોપકારવાદ જેવા કોઈ વાદ મારફત બીજાઓનું ભલું કરવા માટે પોતાની પ્રવૃત્તિઓ વિસ્તારે છે. તેઓ પોતાના કુટુંબ, જ્ઞાતિ કે રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય સમાજના સભ્યો જેવા બીજા લોકોના ભોગવિલાસ માટે અંગત ભોગવિલાસનો ત્યાગ પણ કરે છે. ખરેખર આ બધું ભોગવિલાસનું વિસ્તરણ માત્ર છે. વ્યક્તિગતમાંથી સમૂહગત, તેમાંથી સમાજ જગત, આ બધું ભૌતિક દ્રષ્ટિબિંદુથી સારું લાગતું છે, પણ આવી પ્રવૃત્તિઓનું કોઈ આધ્યાત્મિક મૂલ્ય હોતું નથી. આવી પ્રવૃત્તિઓને પાયો તો ભોગવિલાસ છે, ભલે પછી તે વ્યક્તિગત હોય કે સામૂહિક હોય. જ્યારે મનુષ્ય પરમેશ્વરની ઇન્દ્રિયોને સંતુષ્ટ કરે છે ત્યારે જ તેને મહાત્મા અથવા ઉદાર મનવાળો કહી શકાય છે. વાંચો વધારે કે બસ એટલું માતાજી? કહી શકાય છે. હવે આગળ છે ને એ રૂપ ગોસ્વામી આપણને શું સમજાવે છે કે મહાત્મા કોણ છે અને મહાત્માના શું ગુણ હોય છે. એ ભગવદ્ ગીતામાં પણ આપણે 9મા અધ્યાયની અંદર શીખી ગયા કે હે પાર્થ, જેઓ ભ્રમિત થયેલા નથી તેઓ મહાત્માઓ દેવી પ્રકૃતિના આશ્રયમાં રહેલા હોય છે. તેઓ મને સંપૂર્ણપણે પુરુષોત્તમ પરમેશ્વરને આદિ અનાદિ તરીકે વ્યક્ત તરીકે જાણી અનન્ય ભાવે મારી ભક્તિ કરે છે. એટલે જે વ્યક્તિ ભગવાનની ભક્તિ કરે છે એ ભગવાનની કઈ શક્તિ હેઠળ હોય છે? હરે કૃષ્ણ. અંતરંગ શક્તિની અંદર હેઠળ હોઈએ છે. એટલે જે ભગવાનની બહિરંગ શક્તિ મહામાયા છે એ એને અસર કરતી નથી. આગળ જે છે એ શું છે પેરેગ્રાફની અંદર કે ભગવાનની જે શક્તિ છે
એમાં મહાત્મા અને દુરાત્મા. અહીં મહાત્મા કોને કહેવાય? એ ભગવાનની જે અંતરંગ શક્તિ હેઠળ હોય છે. આપણે ભગવાનની ભગવદ ગીતામાં જોયું કે મહાત્મા એ ભગવાનની અંતરંગ શક્તિ છે અને દુરાત્મા ભૌતિક શક્તિ મહામાયાના નિયંત્રણ હેઠળ હોય છે. હવે આ શક્તિ જે હોય છે ને બહિરંગ શક્તિ, એ બહિરંગ શક્તિના બે પ્રકાર હોય છે. બહિરંગ શક્તિમાં જે વ્યક્તિ હોય ને એ શું કરે છે? તે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે તો કામ કરે જ છે, પણ એવા વ્યક્તિ હોય છે એ હોય છે બહિરંગ શક્તિ હેઠળ કે જે બીજાની ઇન્દ્રિય તૃપ્તિ માટે પણ કામ કરે છે. જે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે કામ કરે છે એ પોતાને ને પોતાની વધુ ને વધુ ઇન્દ્રિયોને સંતોષ આપવા માટેનું કામ કરે છે. પણ જે બીજાની ઇન્દ્રિય તૃપ્તિ માટે કેવા કામ કરે છે? માનો કે કોઈને ભોજન આપવું, કે પછી કોઈને કોઈ પણ પ્રકારની લાલસા આપવી, કે કોઈ મિત્ર વર્તુળની અંદર જઈને પાર્ટી કરવી અને પાર્ટીનું આપણે એનું પેમેન્ટ કરીએ એટલે આપણે એની ઇન્દ્રિયોને કોઈક ને કોઈક કારણોસર એમને સંતોષીએ છીએ, બરોબર છે? કોઈક સેવાના ભાવે, ક્યાંક આનંદના ભાવે. તો આપણે જે બીજાની ઇન્દ્રિયોને સંતોષીએ છીએ તો એ પણ એ બહિરંગ શક્તિની હેઠળ આ બે પ્રકારના આપણે કાર્યો કરી શકીએ છીએ. આવો વ્યક્તિ પોતાના જીવનની અંદર તો મહાન હોય છે. બહિરંગ શક્તિમાં બીજાની ઇન્દ્રિયોને સંતોષે છે ને, એ આપણે એમ કહી શકીએ કે એ વ્યક્તિ મહાન છે. પણ એ બીજાની દ્રષ્ટિએ મહાન હોઈ શકે, પણ ભૌતિક દ્રષ્ટિએ એનો કોઈ લાભ હોતો નથી. આપણે જોઈએ છીએ કે કોઈ પણ તમને પુણ્ય કર્મ કરશો બીજાની ઇન્દ્રિયોને સંતોષ કરવા માટે, તો પુણ્ય કર્મથી આપણને મુક્તિ નથી મળવાની. આપણને કદાચ આપણો આગળનો ભાવ આપણે ગીતાની અંદર શીખી ગયા છે કે આપણને સ્વર્ગ મળશે, પણ આપણને મુક્તિ મળશે નહીં. અને ક્યારેક ને ક્યારેક આપણા કર્મો આપણને અમુક જગ્યાએ દુઃખ પણ પહોંચાડશે. અને જે આ છે આપણે બહિરંગ શક્તિની હેઠળ રહીને જે કોઈ પણ કાર્ય કરીએ છીએ ને, તો આ કાર્ય ક્યાંક ને ક્યાંક આપણને કષ્ટ આપે છે અને ક્યાંક ને ક્યાંક આપણને દુઃખી કરે છે, બરાબર છે? તો હવે જે આપણે આગળ જોઈએ, જરૂરિયાત કરતા વધુ ખાવું અને જરૂરિયાત કરતા વધુ ભંડોળ એકઠું કરવું, બરાબર? આ શું છે? અતિશય ને અતિશય, બરાબર? અહીંયા આપણને છે ને કે છે પ્રભુપાદજી કે જરૂરિયાત કરતા વધુ આપણે એકઠું કરવું જોઈએ નહીં. જરૂરિયાત કરતા કોઈ પણ વસ્તુની અતિ હોય છે ને, એ અતિની હંમેશા કહેવાય ને અતિની ગતિ નહીં. અતિ હંમેશા માણસને પોતાની પતન તરફ જ લઈ જાય. જ્યાં ગમે ત્યાં વધુ પડતું તમે બોલશો તો પણ તમને નુકસાન કરશે, વધુ પડતું ખાશો તો પણ તમને નુકસાન કરશે. કોઈ પણ વસ્તુની અંદર જેમ કે સ્વાદ હોય તો સ્વાદની અંદર તમે જોવો તો વધુ પડતું મીઠું હોય જાય તો પણ તમારો સ્વાદ બગાડી નાખે. વધુ પડતું મરચું હોય તો સ્વાદ બગાડી. ગમે તે જગ્યાએ અતિ જ્યાં હશે ત્યાં અતિ વસ્તુ છે એ હંમેશા કોઈ પણ વસ્તુ બગાડશે. ભૌતિક પ્રગતિ વિરુદ્ધ આધ્યાત્મિક પ્રગતિ, આ વસ્તુને સમજાવવા માટે બહુ સરસ પ્રભુપાદજી આપણને કે છે. આપણે કુદરતની ગોઠવણ પ્રમાણે અહીંયાથી વાંચશે કોઈ એક પેરેગ્રાફ અત્યાહાર માટે? હરે કૃષ્ણ માતાજી. કુદરતની ગોઠવણ પ્રમાણે નિમ્ન શ્રેણીના જીવો જરૂર કરતા વધારે ખાતા કે ભેગું કરતા નથી. પરિણામે પશુ જગતમાં સામાન્ય રીતે વસ્તુઓની અછત કે આર્થિક પ્રશ્નો હોતા નથી. જો એક કોથળો ભરીને ચોખા એક જાહેર જગ્યાએ રાખ્યા હોય તો પક્ષીઓ આવીને થોડા દાણા ખાઈને ઉડી જાય છે, પરંતુ માણસ તો આખો કોથળો જ ઉપાડી જશે. પેટમાં સમાય તેટલું તે ખાશે અને બાકીનું કોઠારમાં રાખી મૂકશે. શાસ્ત્રોના મતે જરૂર કરતા વધારાનો આ સંગ્રહ અત્યાહાર નિષિદ્ધ છે. અત્યારે આખી દુનિયા તેના લીધે દુઃખી થઈ રહી છે. જરૂર કરતા વધારે ખાવું અને સંઘરવું, તેમાંથી પ્રયાસ અર્થાત બિનજરૂરી કાર્ય પેદા થાય છે. ભગવાનની ગોઠવણ પ્રમાણે દુનિયાના કોઈ પણ ભાગમાં વસતા કોઈ પણ માણસ પાસે જો થોડીક જમીન અને એક દૂધ આપતી ગાય હોય તો તે ખૂબ શાંતિથી જીવન જીવી શકે છે. તેણે આજીવિકા મેળવવા માટે એક સ્થળેથી બીજા સ્થળે ભટકવાની જરૂર નથી, કારણ કે પોતે જ્યાં હોય ત્યાં તે અનાજ પેદા કરી શકે છે અને ગાય પાસેથી દૂધ મેળવી શકે છે. તેટલાથી બધા આર્થિક પ્રશ્નો ઉકલી જાય છે. સદભાગ્યે પ્રશ્ન ભાવના કેળવવા માટે અથવા તો પોતાનો તેમની સાથેનો સંબંધ સમજવા માટે, જીવનના અંતિમ ધ્યેયરૂપ ભગવાનનો પ્રેમ સમજવા માટે માણસને ઉચ્ચ કક્ષાની બુદ્ધિ શક્તિ આપવામાં આવેલી છે. વાંચો ને માતાજી આગળ. પણ દુર્ભાગ્યે કહેવાતો સુધરેલો માણસ ભગવાનને જાણવાની દરકાર કરવાને બદલે જરૂર કરતા વધારે ભેગું કરવામાં અને માત્ર જીભને સંતોષવા માટે ખાવામાં તેમની બુદ્ધિનો ઉપયોગ કરે છે. ભગવાને કરેલી વ્યવસ્થા મુજબ
આખા જગતના માનવો માટે જરૂરી પ્રમાણમાં અનાજ અને દૂધ પેદા કરવા માટે પૂરતો અવકાશ છે, પણ પોતાની ઊંચા પ્રકારની બુદ્ધિનો ઉપયોગ ભગવત ભાવના કેળવવામાં કરવાને બદલે કહેવાતા બુદ્ધિશાળી માણસો કેટલીય બિનજરૂરી અને વણજોઈતી વસ્તુઓ પેદા કરવામાં કરે છે. આથી કારખાના, કતલખાના, વેશ્યાઘરો, દારૂના પીઠા ઉગાડવામાં આવે છે. જો લોકોને ઘણી વસ્તુઓનો સંગ્રહ નહીં કરવા, ખૂબ નહીં ખાવા કે કૃત્રિમ સગવડો મેળવવા માટે બિનજરૂરી કામ નહીં કરવા માટે સમજાવવામાં આવે તો તેમને એમ લાગે છે કે જાણે તેમને જીવનની પ્રાથમિક દશામાં પાછા ફરવાનું કહેવામાં આવે છે. સામાન્ય રીતે લોકોને સાદું જીવન અને ઉચ્ચ વિચારો સ્વીકારવા ગમતા નથી. તે જ તેમની કમનસીબ સ્થિતિ છે. હરે કૃષ્ણ. મહામાયાને આધીન કોઈ પણ કાર્ય કરે ને ત્યારે તેને કષ્ટ મળે છે, અને આ કષ્ટના 3 પ્રકાર છે: આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. જે આધિદૈવિક કષ્ટો છે ને એ દેવો દ્વારા આપણને મળે છે. આધિભૌતિક કષ્ટ છે ને એ બીજા તથા જીવજંતુઓ દ્વારા કે બાહ્ય વસ્તુથી આપણને આવે છે. અને આધ્યાત્મિક જે કષ્ટ છે એ આપણા પોતાનો દેહ અને આપણા મનમાંથી આવે છે. હવે આ 3 કષ્ટો જે છે ને એમાંથી 4 દુઃખો ઉત્પન્ન થાય છે. આપણા 4 દુઃખો ખબર છે? મુશ્કેલીઓ આપણી 4 ગીતામાં ભણી ગયા. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. માતાજી, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. આ 4 કષ્ટના અંદર પાછા આપણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ માં હોઈએ છીએ. બરાબર. અને આ દુઃખના હવે આ જે આખો શ્લોક છે ને એ આખું આપણી જે બધી આપણી જે રોકવાનું છે, પણ આપણી જે સમસ્યાઓ છે ને એના ઉપર જ છે. પેલું છે અત્યાહાર. બરાબર. એ અત્યાહારની અંદર શું કે છે કે કોઈ પણ વસ્તુનું છે ને અતિ અને આહાર. આહારનો મતલબ અહીંયા ભોજન એવો નથી થતો. અતિ એટલે એટલું અતિ કે જે જરૂરી કરતા આપણે વધારે કરીએ છીએ, જે બિનજરૂરી છે. અને આહારનો મતલબ અહીંયા એવો થાય છે ભોજન નહીં પણ ભોગ કરવો. એટલે આ ઓનલી ફોર ભોજન ઉપર નહીં, પણ કોઈ પણ વસ્તુનો ભોગ કરવો, એમ જેમાં પણ તમે અતિ કરો છો એ અતિ આહાર છે. અહીંયા આપણે એક ચકલીનું ઉદાહરણ આપ્યું છે. શું કે છે રૂપ ગોસ્વામી આની પ્રભુજી આપણને કે છે કે જો કોઈ ચકલી કે કોઈ પશુ પક્ષીઓ હોય ને, એમાં ચકલીનું ખાસ ઉદાહરણ છે કે ચકલી જો આવે દાણા ચણવા માટે તો એ દાણા ચણી લે કોથરામાંથી, એને જરૂરિયાત પૂરતા હોય એટલે ચણીને એ જતી રહે છે. પણ આ જગ્યાએ કોઈ માણસ હોય તો માણસ શું કરશે? હરે કૃષ્ણ. કોથળા ભરીને લઈ જશે, માણસ લઈ જશે. માણસ પેલા જોઈશે એટલું તો એ ખાશે, આજનું કરી લેશે, કાલનું કરી દેશે, પરમદિવસનો વિચાર કરી કોથળો જાતે આખો લઈને એ વયો જશે. હવે આ જે સંગ્રહ વસ્તુ છે ને એને શું કહેવાય? અત્યાહાર. વધુ પડતું અતિશય કરવું નહીં, એ અત્યાહારમાં આવે છે. કે કોઈ પણ વસ્તુ છે ને એ જરૂરિયાત કરતા વધુ ન રાખવી અને પોતાની જાતમાં થોડોક આપણે સંતોષ રાખવાનો. હવે પ્રભુપાદજી છે ને એ અહીંયા આપણે એક બધી વસ્તુને જે ઔદ્યોગિકરણ છે ને એને થોડું વખોડી કાઢે છે કે કારખાના છે, કતલખાના છે, વેશ્યાઘરો છે, દારૂના પીઠા છે. તો કોઈ પણ વ્યક્તિ જે હોય ને એ હંમેશા જો કોઈને કોઈ કાર્યની અંદર લાગી રહેલો હોય પોતાનો, કારણ કે જીવ છે ને એનું કામ છે કર્મ કરવું. કાંઈ એની બુદ્ધિ છે ને સારા કર્મમાં હશે અને કાંઈ એની બુદ્ધિ ખરાબ કર્મમાં હશે. ભૌતિક બુદ્ધિ અને આધ્યાત્મિક બુદ્ધિ. જ્યારે વ્યક્તિની બુદ્ધિ ભૌતિક બુદ્ધિની અંદર જાય છે ત્યારે જે કારખાનાઓ છે, કતલખાનાઓ છે, વેશ્યાઘરો છે, દારૂના પીઠા દિવસે દિવસે વધતા જશે. કારખાનાઓમાં શું થશે કે કારખાનાઓના વ્યવસાયથી જે આપણી પ્રકૃતિ છે એ પ્રકૃતિને કેટલું બધું નુકસાન થાય છે આપણે બધા જાણીએ છીએ. પછી કતલખાના છે તો પશુ વધ થાય છે. અને કતલખાના શું કામ થાય છે કે આપણે આપણી જીભની ઇન્દ્રિયોને સંતોષ નથી આપી શકતા, એટલે દિવસે ને દિવસે નોનવેજ ખાવાનું પ્રમાણ વધતું જાય છે. એટલે કતલખાનાઓ દિવસે ને દિવસે આજે વધી રહ્યા છે. વેશ્યાઘરો, માણસોની લસ્ટ દિવસે ને દિવસે વધતી જાય છે એટલે વેશ્યાઘરો વધતા જાય છે. દારૂના પીઠા, જયારે કોઈ પણ માણસ ફ્રી થઈ ગયો છે, હવે કારખાના આવી ગયા છે, મશીનરી આવી ગઈ છે, એટલે 100 માણસનું કામ એક મશીન કરી નાખે એટલે માણસ ફ્રી થઈ જાય. બરોબર. એ પ્રમાણે માણસ ફ્રી થઈ જાય એટલે શું કરશે? એ વ્યસન તરફ દોડશે. એટલે ધીરે ધીરે દારૂનું પ્રમાણ પણ વધી રહ્યું. જ્યાં આપણે જોઈએ છીએ દારૂબંધી હોય છે ત્યાં વધુ ને વધુ દારૂ અત્યારે આજની તારીખમાં વેચાતો હોય છે. પ્રભુપાદજી અત્યારને નિવારવા માટે શું કે છે કે સાદું જીવન જીવો અને ઉચ્ચ વિચાર રાખો. તો સાદું જીવન પ્રભુપાદજી આપણે શું સમજાવે? સાદું જીવન કેવી રીતે? કે જો તમારી પાસે થોડી જમીન છે તો તમે એમાં ખેતી કરો,
એક ગાય રાખો, એને ગાય પાડ્યો અને દૂધ એનું લો, અને પછી એ રીતે તમારું જે જીવન છે એ તમે તમારી એમાંથી આજીવિકા મેળવો અને જીવો. એટલે તમારી ઓછી જે ઇન્કમ છે એની અંદર જીવો. માનો કે કોઈ વ્યક્તિની 20,000 ઇન્કમ છે અને તમારા 20,000 તમારું ઘર ગુજરાન ચાલે છે, સાથે તમારી બચત પણ થાય છે, તો પછી તમારે કોઈ પણ વસ્તુ મેળવવા માટે અતિશય પ્રયાસ શા માટે કરવો જોઈએ? પ્રભુપાદજી આપણને એવું સમજાવી રહ્યા છે. માનો કે કોઈને આજે એક ગાડી જોઈ, જે ખૂબ મોંઘી ગાડી છે, 40-45 લાખની, અને કોઈની પાસે નાની એવી અલ્ટો ગાડી છે, તો હવે એ જોશે અલ્ટો ગાડીમાં બેસીને કે મારે તો આવી મોટી જેગવાર જેવી સારી ગાડી લેવી છે. તો એ જેગવાર લેવાનું એને એક વખત જોયું ને મનમાં વિચાર આવ્યો અને ઈચ્છા વ્યક્ત કરી. હવે આ ઈચ્છાની પૂર્તિ કરવા માટે શું કરશે? આગળ એને મેળવવાના પ્રયત્નો કરશે. મેળવવાના પ્રયત્નો કરશે એટલે વધુ ને વધુ પ્રયાસ કરશે. આ એની એક વસ્તુ. અત્યાર આપણે જો થોડીક વસ્તુથી આપણે ચાલતું હોય તો પછી આપણે આગળ શું કામ પ્રયત્ન કરવા જોઈએ? આપણો જે સમય છે, આપણી જે શક્તિ છે, પ્રભુપાદજી આપણને એવું સમજાવે છે કે આપણો જે સમય બચે છે એ આપણે આપણો સમય ભક્તિમાં લગાવવો જોઈએ. એટલે સાદું જીવન અને ઉચ્ચ વિચાર રાખીને આપણે આપણું જીવન જીવવું જોઈએ. આનંદની ભાવના વિરુદ્ધ ભગવાનની દયા. બરાબર. ઈશાવાસ્ય સિદ્ધાંત અને સંતોષ. તમે ઈશોપનિષદનો પહેલો શ્લોક શીખી ગયા છો? હરે કૃષ્ણ. હા, તો ઈશાવાસ્ય ઉપનિષદનો પહેલો સિદ્ધાંત આપણને શું સમજાવે છે? ભગવાન પૂર્ણ છે, એમાંથી આવતું પણ બધું પૂર્ણ છે, પહેલો અને શ્લોક છે પૂર્ણમાંથી પૂર્ણ લઈ લો તો પણ પૂર્ણ રહે છે. ઈશાવાસ્ય ઇદમ સર્વમ વાળો શ્લોક. કે આ પૃથ્વી ઉપર કોઈ પણ વસ્તુ છે ભગવાનની માલિકીની છે. એની અંદરથી તમારે જેટલી જરૂરિયાતની વસ્તુ છે એટલી તમે લ્યો, અને બીજી વસ્તુ તમે બીજા માટે છોડી દો. એટલે ઈશાવાસ્ય સિદ્ધાંતને તમે અપનાવો, સાદું જીવનને ઉચ્ચ વિચાર, તો પછી તમારે અત્યાહાર ન માટે કોઈ પણ પ્રકારનું અત્યાહાર તમારો થશે એટલે વાહી અત્યાહારને પૂર્ણ કરવા, ઈચ્છાઓને પૂર્ણ કરવા શું થશે? તમારા આગળ પ્રયાસો ચાલુ થઈ જશે. પછી તમે શું કરશો કે જે મેળવવાનું ખૂબ મુશ્કેલ છે તેવી ભૌતિક વસ્તુઓને મેળવવા માટે અતિશય તમે પ્રયાસ કરશો. પછી માનસિકતા કેવી થશે? આ બાજુમાં ચિત્ર છે ગધેડાનું, બરોબર છે? તો પછી આપણા બધે હાલત પણ એવી જ થાય કે આપણે જે આપણી વસ્તુ શક્ય નથી એનાથી વધુ આપણે વધુ ને વધુ પ્રયત્ન કરીશું મેળવવાનો, તો પછી આપણે પણ કેવાશું? હરે કૃષ્ણ. બાજુમાં જે ગાડી છે એ બતાવી છે, શું બતાવે છે? કે ગધેડાની જે કેપેસિટી છે એના કરતા લોડ વધારે છે, એટલે પછી ગાડી ઊંધી થઈ ગઈ છે. બરાબર છે? હવે પ્રયાસ માટે આપણે આગળ વાંચન કરશું 18મા પેજનો છેલ્લો શ્લોક. આવી ગયું. પ્રભુજીએ વાંચી લીધું. જરૂર કરતા વધારે ખાવું, સંઘરવું એ બિનજરૂરી પેદાશ છે. બરાબર. ત્યાં એ પણ આવી ગયું કે જે આપણે છે, જે આપણી ઇન્કમ છે એ ઇન્કમ કરતા આપણે વધારે ને વધારે ઈચ્છાઓ ન કરવી, અને જે આપણું છે એની અંદર સાદું જીવન આપણે જીવવું જોઈએ. આમ તો એવું કહી શકાય કે હાલશે ચાલશે અને ફાવશે એ રીતે તમે કરો તો તમારી આગળની જિંદગી વ્યવસ્થિત જશે, અને તમારી જે લાઈફ છે એને તમે વધારે ને વધારે ભક્તિની અંદર પોરવવાનો પ્રયત્ન કરો. પ્રજલ્પ. સાંસારિક વિષયો વિશે બિનજરૂરી વાતો કરવી. સાંસારિક વિષયો. કેવા વિષયો? 1 by 1 બોલો. રાજનૈતિક. પીપીટી દેખાય છે? હા માતાજી, આમાં દેખાય છે એ જ વાંચવાનું છે ને? હા, તમારું પણ બોલી શકો છો, વાંધો નહીં. આપણે તો જે પ્રજલ્પ છે, જે આપણે ચર્ચા કરીએ છીએ, પ્રજલ્પનો મિનિંગ શું? કે આપણે જે ભગવાન વિશે નહીં પણ એ સિવાયની જે બિનજરૂરી વાતો વિશે ચર્ચા કરીએ છીએ એ બધા જ પ્રજલ્પમાં આવી જશે. એટલે એવું જરૂરી નથી કે આપેલા છે એ જ વિષયો, એ સિવાય પણ તમે વિષયો આપી શકો છો. બોલો. રાજનૈતિક ખોટી ચર્ચા કરવી. રાજનૈતિક ચર્ચા કરવી. ઓકે. ભગવાન વિનાની પ્રજલ્પા, નકામી વાતો, દલીલો, વાતો કરવી, ચર્ચાઓ, અન્યોમાં ખામી શોધવી, ખોટું બોલવું, દુનિયાવી વાતો અને ભક્તોની નિંદા કરવી, અને સમય કિંમતી છે. સમય કિંમતી છે. એટલે આપણે નિરર્થક વાદ વિવાદ કરીએ કે પછી પત્તા રમીએ
પછી ટીવી જોઈએ, એ બધું નિરર્થકમાં આવે ને માતાજી. હા પ્રભુ. પેલા તો પ્રજલ્પની આપણે વાત કરીએ કે નકામી વાતો કરવી. નકામી વાતો એટલે શું કે જે જરૂરી નથી એની વાતો કરવી. કોઈ ક્રિકેટની વાતો કરશે તો ક્રિકેટમાં આપણને શું મળવાનું છે? આપણી ઉદ્ધાર થવાનો છે? આપણી ભક્તિમાં થોડું આપણને અંદર આગળ આપણે આવી શકીશું? નહીં આવી શકીએ. દલીલોમાં કોઈ પણ વસ્તુની બિનજરૂરી ચર્ચાઓ છે, એના વિશે તમે ડિબેટમાં ઉતરો અને ખોટી ખોટી તમે દલીલો કરો, તો દલીલોમાં આવી ખોટી વાતો કરીએ એ એક ટાઈપની પ્રજલ્પ જ છે. બરાબર. ચર્ચાઓ તો શું હોય કે તમે ગમે ત્યાં ચાય પે ચર્ચા, ઓલિયાની માલિયાની ગમે એની તમે ચર્ચાઓ કરે રાખો. તો આ જે ચર્ચાઓ છે એમાં જો કોઈ વિષય જ નથી તો એ ચર્ચાઓનો કોઈ મતલબ જ નથી. ખોટું બોલવું. માનો કે તમે કોઈ એકબીજા હારે ચર્ચા કરતા હોય અને કોઈ તમને પૂછે તો તમારે પછી ત્યાં જવાબ ન દઈ શકતા હોય તો એવી જગ્યાએ તમારે ચર્ચામાં ખોટું બોલવું પડે. પછી ખોટું બોલીને તમારે ખોટું શું કે એક નાની એવી વસ્તુને છુપાવવા માટે તમારે એ વાતને લાંબી કરીને મોટી કરવી પડે. તો એ શું થયું? વન ટાઈપ ઓફ એક પ્રજલ્પ થયો. દુનિયાવી વાતો કરવી, દુનિયાની બધી સમાચાર પત્રો ઉપર કે મારી તારી કોઈ પણ વાત કરવી. બરોબર. કોઈ ભક્તોની નિંદા કરવી, આ તો એક મહાન અપરાધ છે કે 2 જણા ભેગા થયા હોય, ત્રીજો ભક્ત ન હોય તો આપણે ભક્તોની નિંદા કરી શકીએ છીએ. 21મો શ્લોક છે ને એ પ્રજલ્પનો છે. વાંચો, એક જ પેરેગ્રાફ છે, એ કોઈ વાંચો. 21મા પેજ ઉપરનો શ્લોક છે. અવરોધ પ્રજલ્પ એટલે બીજો અવરોધ પ્રજલ્પ એટલે કે બિનજરૂરી વાતો કરવાનો છે. જ્યારે થોડા મિત્રો ભેગા થાય એટલે દેડકાના ડાઉનની જેમ બિનજરૂરી વાતો શરૂ થઈ જાય છે. જો આપણે વાતો કરવી જ હોય તો કૃષ્ણ ભાવનામૃત આંદોલન વિશે વાતો કરવી જોઈએ. કૃષ્ણ ભાવનામૃત આંદોલનમાં જેને રસ નથી એવા લોકો ઢગલાબંધ છાપા, સામયિકો અને નવલકથાઓ વાંચવાની, શબ્દ રચના કસોટીઓ ઉકેલવાની અને બીજી અનેક મૂર્ખાઈ ભરેલી પ્રવૃત્તિઓ કરતા હોય છે. આવી રીતે લોકો તેમનો કિંમતી સમય અને શક્તિ વ્યર્થ બગાડે છે. પશ્ચિમના દેશોમાં સક્રિય જીવનમાંથી નિવૃત્ત થયેલા વૃદ્ધ લોકો પત્તા રમે છે, માછલા પકડે છે, ટેલિવિઝન જુએ છે અને નકામી સામાજિક રાજકીય યોજના વિશે ચર્ચા કરે છે. આ બધી અને મોજ મજાની બીજી બધી પ્રવૃત્તિઓ પ્રજલ્પના વર્ગમાં આવે છે. કૃષ્ણ ભાવનામાં રસવાળા બુદ્ધિશાળી માણસોએ આવી પ્રવૃત્તિઓમાં કદી ભાગ લેવો જોઈએ નહીં. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. શું કે છે અહીંયા કે આપણે જે પ્રજલ્પ કરીએ છીએ ને એ દેડકાના ડ્રાવ જેવું છે. આગળ આપણે જોઈ ગયા ને વાંચો વેગમ કે દેડકાનો ડ્રાવ હોય છે. એ શું કરે છે? આપણને દેડકો જે છે એ ડ્રાવ કરે છે, સાપને નોતરું આપે છે કે હું આવું ને તું મને ખાઈ જાય. એટલે આપણું જે વધુ પડતું બોલવું કે વધુ પડતું ચર્ચાઓ કરવી કે ખોટું બોલવું, જે પણ વસ્તુ છે એ આપણા મોતને કે ક્યાંક ને ક્યાંક આપણને નુકસાન પહોંચાડશે. આપણે બને ત્યાં સુધી તોલ મોલ કે બોલ આ નિયમ રાખવો જોઈએ. કા ન બોલવામાં 9 ગુણ, એવી આપણે કહેવતો પેલા દઈ ગયા છે. બરાબર. હવે ઓછું બોલવાથી શું ફાયદા થશે એ તમે સમજાવશો? પ્રજલ્પ આપણે સમજી ગયા છીએ. ઓછું બોલવાથી શું ફાયદા થશે? માતાજી તમારું માઇક ચાલુ છે, અવાજ આવે છે. મીનલબેન. હરે કૃષ્ણ. ઓછું બોલવાથી શું ફાયદા થશે? તમારી લાઈફમાં તમે અનુભવ કર્યો હશે કે ઓછું બોલવાથી શું ફાયદા થશે? માતાજી, એ તો ગુસ્સો ના આવે આપણે અને વાણી પર કાબુ થાય. વાણી પર કાબુ થાય. બીજું? ખોટી દલીલમાં નહીં ઉતરાય. સમયનો સદુપયોગ કરીએ અને આપણે કંઈક બીજું વિચારી શકીએ. બીજી નકામી વાતો કરીએ નહીં ને તો ખોટી ચર્ચામાં નહીં પડાય. ખોટી ચર્ચામાં ન પડી શકાય. એટલે માનો કે કોઈ પણ ક્યાંક ને ક્યાંક ક્લેશને આપણે અટકાવી શકીએ. જેટલું મૌન રહીએ એટલું સારું. પણ મૌનનો અર્થ એટલો નથી કે પછી કે આપણે મૌની બાબા થઈ જઈએ. ઓછું બોલવાથી આપણને ઘણા બધા ફાયદા થાય છે, પણ બોલવાનું એટલું જ જે કૃષ્ણ પ્રીતિ અર્થે આપણે બોલીએ, ભગવાનની ભક્તિ માટે બોલીએ, ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલાઓની ચર્ચા કરવા માટે બોલીએ. જેની કોઈ જરૂર નથી એવું બિનજરૂરી કોઈ પણ વાતો, કોઈ પણ ચર્ચાનો આપણે ભાગ બનવું જોઈએ નહીં. બરાબર. આગળ આવશે નિયમ આગ્રહ. શાસ્ત્રોના વિધિ નિયમો માત્ર બતાવવા માટે પાલન કરવા, પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ માટે નહીં. કે શાસ્ત્રોના વિધિ નિયમોને નકારી સ્વતંત્ર રીતે અથવા ધૂની રીતે કામ કરવું. બરોબર. નિયમ આગ્રહ
નિયમ આગ્રહ 23 નંબરના પેજનો પહેલો પેરેગ્રાફ વાંચશો. કોઈ વાંચશે? હા હરે માતાજી. કૃષ્ણ માતાજી. વાંચો. ઉપયોગિતા વાદીઓનો કહેવા પ્રમાણે તત્કાળ લાભ મેળવવા માટે શાસ્ત્રોના કેટલાક ધારાધોરણના સ્વીકારને નિયમ આગ્રહ કહે છે અને એ જ રીતે આધ્યાત્મિક વિકાસ માટેની શાસ્ત્રી ધારાધોરણની અવજ્ઞાને નિયમ આગ્રહ કહે છે. આગ્રહ શબ્દનો અર્થ સ્વીકારવાની આતુરતાથી અને અગ્રહ શબ્દનો અર્થ સ્વીકારવાની નિષ્ફળતા એવો થાય છે. નિયમ શબ્દ અને આ બેમાંથી કોઈ પણ શબ્દને જોડવાની નિયમાગ્રહ શબ્દ બને છે. આમ નિયમાગ્રહ શબ્દનો બેવડો અર્થ થાય છે અને એ જ તે શબ્દના સંયોજનથી સમજાય છે. જેમને કૃષ્ણ ભાવનામાં રસ છે તેમણે આર્થિક વિકાસ કરવાના હેતુથી નિયમોનો સ્વીકાર કરતા આતુર બનવું જોઈએ નહીં, પરંતુ તેમને શાસ્ત્રના નીતિ નિયમોને કૃષ્ણ ભાવનાના વિકાસ માટે ખૂબ વફાદારીપૂર્વક સ્વીકારવા જોઈએ. તેમણે વ્યભિચાર, માંસ ભક્ષણ, જુગાર અને દારૂથી દૂર રહીને નિયામક સિદ્ધાંતોનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. નિયમ આગ્રહ, નિયમ આગ્રહ અને નિયમ અગ્રહ. નિયમ અગ્રહ એટલે સ્વીકારવાની નિષ્ફળતા અને આગ્રહ એટલે સ્વીકારવાની આતુરતા. કોઈ પણ નિયમ હોય એને આપણે સ્વીકારવા માટે આતુર હોઈએ, લોલુપ્ત હોઈએ, બરોબર. નિયમ અગ્રહ અને આગ્રહ, અગ્રહ અને આગ્રહ બની નિયમ માગ્રહ થાય છે. એટલે નિયમ માગ્રહ કોઈ પણ નિયમોનું ચુસ્તપણે પાલન કરવું, કોઈ પણ નિયમોનું ચુસ્તપણે પાલન કરવું. હવે જે નિયમ આગ્રહ છે એમાં બે છે, એક વિધિ અને એક નિષેધ. જે વિધિ છે એમાં શું કરવું અને નિષેધ એટલે શું ન કરવું, એક્સેપ્ટ અને રિજેક્ટ. કોઈ પણ પ્રકારના નિયમો છે, બરાબર. નિયમ આગ્રહ, નિયમ અગ્રહમાં વિધિ શું કરવું અને શું ન કરવું, એક્સેપ્ટ અને રિજેક્ટ. માનો કે આપણે ભક્તિ કરીએ છીએ તો ભક્તિના આપણા નિયમો છે કે આપણે આપણે 4 નિયમોનું પાલન કરવું જ જોઈએ. ઓનિયન ગાર્લિક નહીં ખાવાના, માંસાહાર નહીં કરવાનો, અને આપણે એ નિયમોનું ચુસ્ત રીતે આપણે પાલન કરવું જોઈએ, બરાબર છે. અને શું ન કરવું જોઈએ, શું ન કરવું જોઈએ એટલે માનો કે આપણે એવું કરી શકીએ કે કોઈ સ્કૂલની અંદર જાય છે તો પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ એવી રીતે હોય છે. તો પહેલું ધોરણ વાળો જયારે એક સ્ટેપ ચડી અને ભક્તિમાં આગળ આવી જાય એટલે આપણે ભક્તિના લેવલે લઈએ કે પહેલા ધોરણ વાળો બીજા ધોરણમાં વયો જાય તો પહેલા ધોરણના જે નિયમો છે એ નહીં ફોલો કરે, બરાબર. એ બીજા ધોરણના નિયમો ફોલો કરશે. એટલે આ શું છે કે એનો પહેલા ધોરણનો જે છે એ નિષેધ કરશે. પણ નિયમ આગ્રહ એટલે બંને રીતે નિયમો તો સારા જ છે. જે નિષેધ કરે છે એટલે મતલબ એવો નહીં કે આપણે એને ના કહીએ છીએ. અહીં આપણે એક એવું એક્ઝામ્પલ લઈ શકીએ કે માનો કે તમે લેવલ 1 કર્યું, લેવલ 2 કર્યું, તો જયારે લેવલ 1 માં હતા ત્યારે લેવલ 1 ના નિયમો રાખતા હતા કે લેવલ 1 માં કોઈ તમારે સાધના ચાર્ટ ને એવું નહોતું. પછી જયારે તમે લેવલ 2 માં ગયા તો એ પ્રમાણેનો સાધના ચાર્ટ ભરો. લેવલ 3 માં ગયા તો લેવલ 3 નો સાધના ચાર્ટ ભરો છો, લેવલ 2 નો નથી કરતા. એટલે તમે લેવલ 2 નો જે નિષેધ કર્યો છે એટલે આ જે છે એ એક નિષેધ છે, રિજેક્ટ અને એક્સેપ્ટ, બરાબર. એ રીતે પણ આવી શકે. અને બીજું કે જે આપણા એવા કાર્યો છે કે જે નિયમોમાં નથી આવતા એવા પણ તમે કાર્યોનો નિષેધ કરી શકો છો. નિયમો છે ને એ આપણી સ્વતંત્રતાને એક રોક લગાવવા માટે થઈને નથી. નિયમો છે ને એ આપણા જે સ્વતંત્રતાનો જે સદુપયોગ છે ને એના માટે છે. આપણને એવું લાગે કે આપણી માથે આજે નિયમો મૂકી દીધા છે, બરોબર છે, પણ ક્યાંક ને ક્યાંક એ નિયમો છે ને આપણા માટે ખૂબ યોગ્ય હોય છે અને આપણા માટે ખૂબ સારા હોય છે. માનો કે કોઈ ટ્રાફિકના નિયમો છે તો ટ્રાફિકના નિયમો હોય છે કે તમારે આ જ રીતે ચાલવું, આટલી સ્પીડેથી જ ચાલવું, આ લાઈન ઉપર આ વન વે જ છે, આની અંદર તમે ઓપોઝિટ નહીં આવી શકો. તો માનો કે કોઈ આ નિયમનો ફોલો નથી કરતા, બરાબર છે, નિયમનું પાલન નથી કરતા, તો શું કરશે? એ નિયમનું પાલન નહીં કરશે તો વિરુદ્ધ દિશામાં આવશે. વિરુદ્ધ દિશામાં નહીં આવશે તો શું પછી એક્સિડન્ટ ને બધાના પ્રમાણ વધી જશે. તો વ્યવસ્થાને જાળવવા માટે નિયમનું પાલન કરવું જોઈએ. એ આપણી સ્વતંત્રતા ઉપર રોક નથી કે મારે તો આમ જ હલાવવું છે, મને કેમ ના પાડે, મારે તો સ્વતંત્રતા જોઈએ છે. ના, એ રીતે નહીં. પણ તમારી સ્વતંત્રતા ઉપર રોક નથી, પણ તમારી એક વસ્તુની વ્યવસ્થા જાળવવા માટે થઈને તમારા નિયમો છે, બરાબર છે. એટલે આ જે નિયમો છે એ આપણા માટે હંમેશા લાભ અને ફાયદાકારક જ હોય છે. અને એવા જે નિયમો હોય છે કે જે આપણી ભક્તિની અંદર બાધારૂપ આવે તો પછી આપણે એવા નિયમોનો ત્યાગ કરવો જોઈએ. જે નીચે આ બધા જ સાધુઓ આપણને આપેલા છે, આ બધા સાધુઓ જો આપણને કોઈ પણ પ્રકારના નિયમો આપે કે અમારા નિયમો આમ છે, આ રીતે કરીએ ને આપણે આને ફોલો કરીએ, તો આપણે એવા પ્રકારના નિયમોને હંમેશા ત્યાગ કરવો જોઈએ. જે આપણે ગુરુ પરંપરાની અંદર આવે છે, જે આપણા ગુરુ આપણને સમજાવે છે, એવા નિયમોને આપણે
એક્સેપ્ટ કરવા જોઈએ અને એ નિયમોને અનુસરીને એ જ રીતે ફોલોઅપ કરીને આપણે આગળ આપણું કાર્ય કરવું જોઈએ. જનસંઘર્ષ એટલે માણસોની સાથે રહેવું. આપણે ભૌતિક દુનિયાની અંદર બધાની સાથે રહીએ છીએ. સંસારમાં જે મનુષ્ય છે એ સામાજિક પ્રાણી છે, એટલે સમાજની વચ્ચે જ એને રહેવાનું છે. તો સમાજની વચ્ચે તમે રહેવું હોય તો તમે તમારી ભક્તિને ટકાવી ખૂબ અઘરી છે, કારણ કે તમારી આજુબાજુ જે બધું જ છે એ બધા જ ભક્તો નથી હોતા. ભક્તોની વચ્ચે તમે રહો તો વસ્તુ આખી અલગ છે. એટલે કેવા જનસંઘર્ષ રાખવો જોઈએ એ આના આપણને બતાવ્યું છે કે જનસંઘર્ષ, બરોબર છે. હવે એના માટે 21મા પેજ ઉપર વાંચન કરશો પ્રભુજી? હરે કૃષ્ણ. જનસંઘ શબ્દ પ્રશ્ન ભાવનાથી વિમુખ થયેલા લોકો સાથેના સંસર્ગને સૂચવે છે. આવો સંઘ દરેકે સર્વથા નિવારવો જોઈએ. શ્રીલ નરોત્તમદાસ ઠાકુરે આપણને ફક્ત પ્રશ્ન ભાવનાના ભક્તો સાથે જ ભળવાની શિખામણ આપી છે. ભક્ત સને વાસ. મનુષ્ય હંમેશા ભક્તોના સંગમાં રહીને ભગવાનની ભક્તિમાં પરોવાયેલા રહેવું જોઈએ. એક સરખા વ્યવસાયમાં રોકાયેલા લોકોનો સંગ એ ધંધામાં આગળ વધવામાં પ્રોત્સાહક નીવડે છે. પરિણામે ભૌતિકવાદી માણસો પોતાના પ્રયાસોને આગળ વધારવા માટે જુદા જુદા મંડળો અને ક્લબો રચે છે. દાખલા તરીકે વેપાર ઉદ્યોગના જગતમાં આપણને શેર બજાર અને વેપારી મંડળો જેવી સંસ્થાઓ જોવા મળે છે. તેવી જ રીતે જેઓ કૃષ્ણને વિસરી ગયા નથી તેવા સજ્જનો સાથે હળવા મળવાની તક લોકોને આપવા માટે અમે આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘની સ્થાપના કરી છે. ઇસ્કોન દ્વારા ઉપલબ્ધ કરાતો આધ્યાત્મિક સત્સંગ દિવસે દિવસે વધતો જાય છે. દુનિયાના જુદા જુદા ભાગોમાંથી અનેક લોકો પોતાની સુસુપ્ત કૃષ્ણ ભાવનાને જાગૃત કરવા માટે આ સંસ્થામાં જોડાઈ રહ્યા છે. હરે કૃષ્ણ પ્રભુજી, થેન્ક યુ, ધન્યવાદ. જનસંઘર્ષ મહત્વનો છે કે આપણે કેવા પ્રકારના લોકોની સંગતિ કરીએ છીએ. માનો કે આપણે કિટી પાર્ટીની અંદર બધા ભેગા થઈએ તો આપણે ત્યાં શું કરીશું? કિટી પાર્ટીમાં ભેગા થઈએ તો આપણે શું કરીશું? નિરર્થક વાતો. કિટી પાર્ટીમાં બીજા ભક્તો હોતા નથી. જો તમે ત્યાં ભગવાનની વાતો કરશો તો એ લોકોને નહીં ગમે, બરોબર છે. તો એ બધું શું થશે? ત્યાં દુનિયાવી જ વાતો થશે. ત્યાં આપણે ભગવાનની કોઈ વાતો નહીં કરી શકીએ. તો આપણે ભગવાનની વાતો કરવા માટે શું કરવું જોઈએ? એવો એક સંઘ રચવો જોઈએ. તો શ્રીલ પ્રભુપાદે અહીંયા ઇસ્કોનની જે સ્થાપના કરી છે એ એક સંઘ રચ્યો છે. ઇસ્કોન એક સંઘ છે, સંઘ રચ્યો છે. એમાં કેવા વ્યક્તિઓ બધા આવે છે? તો જો લખ્યું છે કે સંઘની શક્તિ કેવી હોય છે? સ્ફટિક પથ્થર જેવી હોય છે. સ્ફટિક પથ્થર ખ્યાલ છે ને બધાને? સ્ફટિક પથ્થર કેવો હોય છે? પારસમણી પથ્થર હોય છે કે જે ગમે તેને સ્પર્શ કરે તો એ સોનું થઈ જાય. એવી રીતે જો આપણે ભક્તોના સંઘમાં રહેશું તો આપણે એના જેવા થશું. એ રીતે જો તમે કિટી પાર્ટીમાં રહો તો તમારું જો ચોક્કસ ભક્તિમાં પતન થવાનું તો જરૂરી છે. તમે બીજાનું જોશો એટલે તમને એમ થશે કે ના ના આજે 2 માળા ઓછી કરી, પેલા કિટી પાર્ટીમાં જઈ આવીએ. પણ જો તમે ભક્તોના સંઘની અંદર રહેશો, ઇસ્કોનની અંદર તમે ભક્તોની સાથે જોડાઓ અને ભક્તોના સંઘમાં રહ્યો તો પછી એ ભક્તો જે કરતા હશે એ જ તમને કરવાની ઈચ્છા થશે. કે બીજા ભક્તો 16 માળા કરતા હોય, તમે 2 માળા કરતા હોય તો તમને શું થાય કે ના ના ચલો લલિત પ્રભુજી 16 માળા કરે છે તો આજે મારે 16 માળા કરવી છે. તમે લલિત પ્રભુજી યારે ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલાની ચર્ચાઓ સાંભળી હોય તો પછી તમને પણ અંદર આત્માને એટલી બધી શાંતિ થાય, તમને પણ એવી ઈચ્છા થાય. પછી તમે ક્યારેક બીજાને પણ એ વાત કરો કે લલિત પ્રભુજીએ મને આ સ્ટોરી કીધી હતી, બહુ સારી હતી, બરોબર છે. એટલે તમે જેવો સંગ કરશો એ ટાઈપની વૃત્તિ તમારામાં આવશે. એટલે સંગ રહ્યો એ ખૂબ મહત્વનો છે. એટલે આપણે અહીંયા ખૂબ ધ્યાન રાખવું જોઈએ કે આપણે કેવા સંઘમાં રહેવું જોઈએ. કારણ કે જનસંઘથી અનેક સમસ્યાઓ સર્જાશે, શંકાઓ થશે. કેવા સંઘમાં રહેશો તો અલગ અલગ ગુનાઓ થશે, બરોબર છે. અને આપણા જે સિદ્ધાંતો છે એના મૂલ્ય વિરુદ્ધ આપણે કામ ન કરવું જોઈએ. આપણે જે ભક્તિ કરીએ છીએ એ ભક્તિ વિરુદ્ધ આપણે કામ કોઈ બીજું કરવું જોઈએ નહીં, બરોબર. લોલ્યમ એટલે કે લોભ, વન ટાઈપ ઓફ લોભ. લોલ્યમ, લોલુપતા, લોભ. 23 નંબરનું પેજ વાંચશો, છેલ્લો પેરેગ્રાફ, છેલ્લા 2 પેરેગ્રાફ વાંચું માતાજી. ગુઢ યોગમાં ત્યાંથી ને માતાજી
છેલ્લો પેરેગ્રાફ, ગૂઢ યોગમાં પારંગત થઈને જે માત્ર વૈષ્ણવોના ભક્તોની નિંદા તેઓ કર્યા કરે માત્ર છે વૈષ્ણવોની ભક્તોની નિંદા જ કર્યા કરે છે એવા માયાવાદીઓના સંગથી પણ મનુષ્ય બચવું જોઈએ. ભુક્તિ કામીઓ એટલે ભૌતિક સુખમાં જેને રસ છે તે. મુક્તિ કામીઓ એટલે જેઓ નિરાકાર બ્રહ્મમાં ભળી જઈને મુક્તિ મેળવવા માંગે છે તે. અને સિદ્ધિ કામીઓ એટલે જેઓ ગૂઢ યોગ વિદ્યામાં પારંગત થવા ઈચ્છે છે તે. આ બધા જ અત્યાહારીઓના વર્ગમાં આવે છે. આવા માણસોના સંગમાં ભળવું તે બિલકુલ ઈચ્છનીય નથી. ગૂઢ યોગમાં વાંચવું છે આગળ માતાજી? વાંચવાનું છે, પણ આ 3 વસ્તુ સમજાવી લઈએ હા કે માતાજી. ભુક્તિકામીઓ, મુક્તિકામીઓ અને સિદ્ધિકામીઓ. મુક્તિકામીઓ એટલે એવા વ્યક્તિઓ જેને ભૌતિક સુખમાં જ રસ છે, બીજી કોઈ વસ્તુમાં એમને રસ નથી. મુક્તિકામીઓ એટલે એવા કે જેને નિરાકાર બ્રહ્મમાં પડવું છે, નિરાકારવાદીઓ બધા, માયાવાદીઓ કહી શકાય, કે એમને બીજા શેમાંય રસ નથી, બસ એ બ્રહ્મમાં લીન થઈ જવા માટે જ માગે છે. અને સિદ્ધિકામીઓ જેમને અષ્ટ સિદ્ધિ મેળવવી છે, જેને એની સિદ્ધિઓની કામના છે, જે ગૂઢ વિદ્યાઓ પોતે મેળવવા માંગે છે. આ બધું શું છે? એક વન ટાઈપ ઓફ લોભ છે. બરાબર છે? આગળનો પેરેગ્રાફ વાંચો. ગૂઢ યોગમાં પારંગત થઈને મનને વિસ્તારવાની કામનાઓ, બ્રહ્મના અસ્તિત્વમાં એકાકાર થઈ જવું કે તરંગીપણે આર્થિક સંપત્તિ મેળવવી, એ બધાનો લોભ લૌલ્યના વર્ગમાં સમાવેશ થાય છે. આવા ભૌતિક લાભો મેળવવાના પ્રયત્નો કે કહેવાતી આધ્યાત્મિક ઉન્નતિના બધા પ્રયત્નો કૃષ્ણ ભાવનાના માર્ગમાં રહેલા અવરોધો છે. હરે કૃષ્ણ. ગૂઢ યોગમાં પરંપરાગત થઈ મનને વિસ્તારવાની કામના અને બ્રહ્મમાં અસ્તિત્વમાં એકાકાર થઈ જવું, તરંગીપણે આર્થિક સંપત્તિ મેળવવી. તરંગીપણે એટલે શું? કે બસ મારી એક જ ઈચ્છા છે કે મારે બસ હવે ખૂબ પૈસા વાળું થઈ જવું છે, મારે મોટી મોટી ફેક્ટરીઓ નાખી દેવી છે. બરોબર છે? તો આ એક તરંગીપણું છે કે જે હજી આપણી કેપેસિટી કેટલી છે એ જોયા વગર કરવું જ છે, એની પાછળ દોડવું જ છે, અને આપણને એક ટાઈપનો લોભ આવી જાય કે કોઈ પણ સંજોગોમાં આપણે આ વસ્તુ કરવી જ છે. એટલે એક વન ટાઈપ ઓફ લોભ છે, ને કોઈ પણ વસ્તુની પાછળ લોભ આવી જાય ને એટલે આપણે આપણો સમય અને શક્તિ એની પાછળ ખર્ચી નાખીએ છીએ, ત્યારે આપણે બીજી બધી વસ્તુને ભૂલી જઈએ છીએ. તો વધારે પડતી લાલચ નહીં સારી. ગમે તે વસ્તુ હોય ને, ગમે તે તમારી પતન કરવું હોય ને, એક જ વસ્તુ કે લાલચ આપો. માછલીને લાલચ આપે, શેની લાલચ માછલીને આપે? તો માછલી ફસાય છે. આપણે ગીતામાં શીખ્યા ને, ભમરાની લાલચ હોય છે સુગંધની અંદર, તો ભમરો કમળમાં વયો જાય છે. માછલીની લાલચ હોય છે એનું જમવાનું ને ભોજન ઉપર, તો એમાં ફસાઈ જાય છે. એટલે કોઈ પણ વસ્તુ લાલચ હોય છે, એટલે લાલચની અંદર વ્યક્તિ ફસાય એટલે એનું પતન શક્ય છે, હંમેશા નિશ્ચિત જ છે. ચૈતન્ય ચરિતામૃતનો એક સરસ શ્લોક છે, વાંચો. આ વાત ખાલી વાંચો, કૃષ્ણ ભક્તિનું. હું વાંચું? હા, નીચેનું વાંચો ખાલી. કૃષ્ણ ભાવના વૃત્તમાં શુદ્ધ ભક્તિ સેવા સેંકડો અને હજારો જીવનમાં પવિત્ર પ્રવૃત્તિ દ્વારા થઈ શકતી નથી. તે માત્ર એક પૂર્ણ સિદ્ધિને પ્રાપ્ત કરી શકાય છે. તે સિદ્ધિ તેને મેળવવા માટે જો તે ક્યાં ઉપલબ્ધ હોય તો કોઈએ પણ એના વિલંબ કર્યા વિના અવાજ આવે છે કોઈને? ના, મને અવાજ નથી આવતો માતાજી. માથે તો છે પણ ધીરું ધીરું નથી આવતો અવાજ. ફરીથી વાંચ્યું? તમારા મોબાઈલનો અવાજ વધારો પડશે માતાજી. માઇક જરા મોઢા પર રાખજો એટલે સંભળાશે. કૃષ્ણ ભાવનાવૃતમાં શુદ્ધ ભક્તિ સેવા સેંકડો ને હજારો જીવનમાં પવિત્ર પ્રવૃત્તિ દ્વારા થઈ શકતી નથી. હવે સંભળાય છે? હા. તે માત્ર એક કિંમત ચૂકવીને પ્રાપ્ત કરી શકાય છે, એટલે કે તેને મેળવવા માટે તીવ્ર લોભ જો તે ક્યાંક ઉપલબ્ધ હોય તો કોઈએ તેને વિલંબ કર્યા વિના ખરીદી. ફરી વાર ચલો હું જ કરી લઉં. કૃષ્ણ ભાવનામૃતમાં શુદ્ધ ભક્તિ સેવા સેંકડો અને હજારો જીવનમાં પણ પવિત્ર પ્રવૃત્તિ દ્વારા થઈ શકતી નથી. તે માત્ર એક જ કિંમત ચૂકવીને પ્રાપ્ત કરી શકાય છે, એટલે કે તેને મેળવવા માટે તીવ્ર લોભ. જો તે ક્યાંય ઉપલબ્ધ હોય તો કોઈએ તેને વિલંબ કર્યા વિના ખરીદવું જોઈએ. હવે લોભ છે ને, એ આપણે જોયો કે આપણને ઓલો કરે છે, પણ આપણો લોભ જો આપણે કૃષ્ણ ભક્તિમાં રાખીએ કે મારે ભક્તિ મેળવવી જ છે ને, મારે ભક્તિમાં આગળ આવવું જ છે ને, ભક્તિ માટે મારે આગળ શું કરવું, એવો જો આપણે લોભ રાખીએ તો આવો લોભ યોગ્ય છે.
તો શું કહે છે કે શુદ્ધ ભક્તિ સેવા સેંકડો અને હજારો જીવનમાં પણ પવિત્ર પ્રવૃત્તિ દ્વારા થઈ શકતી નથી. આપણે કેટલા 84 લાખ યોનિઓ ફરીને આપણે આવ્યા છીએ, ક્યાંય ભક્તિ શક્ય નથી. ભક્તિ ફક્ત શક્ય ક્યાં છે? મનુષ્ય યોનિની અંદર. તો જ્યારે આટલું બધું આપણે ફરીને આવ્યા છીએ, સેંકડો હજારો જીવન, બરોબર છે, તો એની કિંમત ક્યાં આપણે કરવાની છે? મનુષ્ય જીવનમાં. અને મનુષ્ય જીવનમાં આપણે શેનો લોભ કરવો જોઈએ? કૃષ્ણ ભક્તિનો. કૃષ્ણના ચરણોની અંદર સેવા મેળવવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ, એવો આપણે લોભ રાખવો જોઈએ. તો આ જે છે એ કોઈ પણ વિલંબ વિના આપણે એનું ખરીદી પણ કરવી જોઈએ. એટલે ખરીદીનો મતલબ અહીં એવો સમજાયો છે કે કોઈ પણ વસ્તુના ભોગે આપણે એ લોભ રાખવો જોઈએ કે આપણે ભગવાનને મેળવી શકીએ. અહીંયા આપણો બીજો શ્લોક પૂરો થાય છે અને ત્રીજો શ્લોકમાં જોઈએ છે. બીજા શ્લોકમાં કોઈ પ્રશ્ન ખરો કોઈને? હરે કૃષ્ણ. આપણે જે ભક્તિ માટેના પતનના કારણો હતા એ આપણે 6 કારણો આપણે સમજ્યા છીએ અહીંયા, કે આ 6 કારણોના હિસાબે આપણે ભક્તિમાં પતન થયું. બરોબર. 6 વેગો ઉપર આપણે નિયંત્રણ કરી શકીએ તો આપણે ભક્તિમાં આગળ વધી શકીએ. એ પણ આપણે સમજ્યા છીએ. કેવા ગુરુ આપણે હોય એ સમજ્યા છીએ. હવે આપણે શું છે, ભક્તિ વધારવાના 6 આપણા સૂચનો છે એ આપણે જોવાના છે. એ પણ શ્લોક એક ખૂબ મહત્વનો છે. ઉત્સાહ નિશ્ચયાત ધૈર્યાત તત્તત કર્મ પ્રવર્તનાત સંગ ત્યાગ સતો વૃત્તે ષડવીર ભક્તિ પ્રસિદ્ધ્યતિ. ઓલામાં હતું ભક્તિ વિનિશ્યતિ, આમાં છે ભક્તિ પ્રસિદ્ધ્યતિ. બરાબર. કોઈ વાંચશે શ્લોક? બોલો હોય તો. બહુ સારો શ્લોક છે અને આ તો શ્લોક આપણને આવડતા હોય ને તો આપણને એ વસ્તુ રિમાઇન્ડ કરાવી શકે કે આ વસ્તુ આપણી ભક્તિ માટે આપણને કેટલી ઉપયોગી છે ને કરવી જોઈએ, ને ઓલી ન કરવી જોઈએ. ડુ અને ડોન્ટ. બરાબર, કે આ કરવું જોઈએ અને આ ન કરવું જોઈએ. તો એ આપણે આ બે વસ્તુ યાદ રહી જાય ને આપણને, તો એ આપણા માટે ભક્તિ માટે ખૂબ યોગ્ય છે. વાંચશો કોઈ શ્લોક? વાંચું માતાજી? હરે કૃષ્ણ. હા વાંચું. માતાજી, વાંચો વાંચો. ઉત્સાહ તૃષ્ણ નિશ્ચયા દ્રેયા નિશ્ચયા ધૈર્યાત પ્રવર્તનાત સંગ ત્યાગાસ્તો વૃતે ષડભિમાર્ગ ભક્તિ પ્રસિદ્ધ્યતિ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ઉત્સાહ નિશ્ચયાત ધૈર્યાત તત્તત કર્મ પ્રવર્તનાત સંગ ત્યાગ સતો વૃત્તેઃ ષડવીર ભક્તિ પ્રસિદ્ધ્યતિ. બોલો માતાજી, હેન્ડ રેસ છે તમારો. હરે કૃષ્ણ માતાજી, મારે લીવ થવું પડશે. કોર્સની સેવા છે 8 વાગ્યાની બેચમાં. ઓકે માતાજી. હરે કૃષ્ણ. दो मिनट यहाँ पे आओगे? માતાજી તમારો હેન્ડ રેસ છે? નહીં ના માતાજી? म्यूट मीन्स सुनाई नहीं देगा, ऐसा मीन्स होता है ना? म्यूट मीन्स નહીં ના માતાજી, તમારો હેન્ડ રેસ છે? अनम्यूट मीन्स सुनाई देगा ना? हरे कृष्णा। उत्साह निश्चयात् कर्म प्रवर्तनात् संग त्याग संतो वृत्ते सद्भिः भक्ति प्रसिद्ध्यति। हरे कृष्ण। હરે કૃષ્ણ. ઉત્સાહ, ઉત્સાહી બનવું. નિશ્ચયાત, આત્મવિશ્વાસથી પ્રયત્ન કરવો. ધૈર્યાત, ધીરજ રાખવી. નિયમ, સિદ્ધાંતો પ્રમાણે ચાલવું, જેમ કે શ્રવણ, જપ અને સ્મરણ. અભક્તના સંગનો ત્યાગ કરવો અને પેલા થઈ ગયેલા આચાર્યોના પગલે ચાલવું. આ 6 જે સિદ્ધાંતો છે એ 6 સિદ્ધાંતો આપણી ભક્તિની અંદર આપણને વૃદ્ધિ કરવા માટે અને ભક્તિમાં ટકાવી રાખવા માટે ખૂબ ઉપયોગી છે. એમાંના જે 3 છે એ આપણી મનોવૃત્તિ છે. ઉત્સાહ, આત્મવિશ્વાસથી પ્રયત્ન કરવો અને ધીરજ રાખવી. આ આપણી 3 મનોવૃત્તિ છે. બરાબર. પછી જે છે ઈ છે યમ અને નિયમનું પાલન કરવું. જે 4થું છે, નિયમના સિદ્ધાંતો પ્રમાણે ચાલવું, જેમ કે શ્રવણ, જપ, કૃષ્ણનું સ્મરણ. ઈ યમ અને નિયમનું પાલન કરવું છે. 5મો છે સંગ ત્યાગ અને ચરિત્ર. જે 6થો શ્લોક છે એ ભક્તિના અભ્યાસ આપણે કેવી રીતે કરવો એ વિશે આપણને સમજાવે છે. આ શ્લોક છે એ ભક્તિ શું છે એ પણ આપણને સમજાવે છે. આપણે ભાવાર્થમાં જોઈએ કે ભક્તિ એ લાગણીમય અનુમાનો કે કાલ્પનિક આનંદની બાબત નથી. તેનું તત્વ વ્યવહારિક પ્રવૃત્તિ છે
શ્રી રૂપ ગોસ્વામી પોતાના ભક્તિ રસામૃત સિંધુ 1.111 માં ભક્તિની વ્યાખ્યા આ પ્રમાણે આપી છે. અન્ય અભિલાષિતા શૂન્યમ જ્ઞાન કર્માદિ અનાવૃત્તમ આનુકૂલ્યેન કૃષ્ણાનુશીલનમ ભક્તિ ઉત્તમા. ઉત્તમ ભક્તિ કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્તિ ભગવાનને અનુકૂળ હોય એ રીતે ભક્તિમય સેવા કરવામાં રહેલી છે. આ ભક્તિ કોઈ બાહ્ય હેતુ કે મુક્ત સકામ કર્મ કે અદ્વૈત જ્ઞાન અને બીજી બધી સ્વાર્થિત કામનાઓ રહિત હોય છે. જે આ શ્લોક છે ને એ ભક્તિ રસામૃત સિંધુમાં આપેલો છે કે ઉત્તમ ભક્તિ કોને કહેવાય. તો ઉત્તમ ભક્તિ કોને કહેવાય કે અન્ય અભિલાષિતા શૂન્યમ, કે બધી અભિલાષાઓ જો જ્યારે શૂન્ય થઈ જાય અને આપણું જ્ઞાન અને કર્મ બધું જ જે છે એ કૃષ્ણને અનુકૂળ હોય એ રીતે થાય તો આપણી ભક્તિ જે છે એ ઉત્તમ ભક્તિ છે એવું આપણે કહી શકીએ. આગળનો પેરેગ્રાફ છે, કોઈ વાંચો. ભક્તિ એક પ્રકારનું ખેડાણ છે, ત્યાંથી વાંચું માતાજી? હા માતાજી વાંચો. ભક્તિ એક પ્રકારનું ખેડાણ છે. આપણે ખેડાણ બોલીએ કે તરત જ પ્રવૃત્તિનો ઉલ્લેખ થાય છે. અધ્યાત્મનું ખેડાણ એટલે કેટલાક બનાવટી યોગીઓ શીખવે છે તેમ માત્ર આળસુ થઈને ધ્યાનમાં બેસી રહેવું એમ નહીં. જેમને ભક્તિમય સેવા વિશે ખબર નથી તેમને માટે આવું ધ્યાન કદાચ જરૂરી સારું હોઈ શકે અને તેથી આડા માર્ગે લઈ જનારી ભૌતિક પ્રવૃત્તિઓને રોકવા માટેની એક રીત તરીકે કેટલી વાર તેને ભલામણ કરવામાં આવે છે. ધ્યાન એટલે કામ ચલાવ સમય માટે પણ બધી મૂર્ખાઈ ભરેલી પ્રવૃત્તિઓને રોકવી, પણ ભક્તિ તો મૂર્ખાઈ ભરેલી બધી દુનિયાવી પ્રવૃત્તિઓનો અંત લાવી દે છે. એટલું જ નહીં, તે માણસને અર્થસભર ભક્તિમય પ્રવૃત્તિમાં રોકે પણ છે. શ્રી પ્રહલાદ મહારાજ ભલામણ કરે છે કે આગળ વાંચું માતાજી? ના માતાજી, ત્યાં સુધી. હરે કૃષ્ણ. જે શુદ્ધ ભક્તિમય સેવા છે ને એ હંમેશા આપણને આનંદ આપે છે, એ ક્યારે આપણને દુઃખ નથી આપતી. કારણ કે આપણો આત્મા છે ને એ સચ્ચિત અને આનંદ સ્વરૂપ છે. આપણા આત્માનું સ્વરૂપ સચ્ચિત આનંદ સ્વરૂપ છે. આપણે જયારે ભક્તિ કરીએ છીએ ને એ આપણને શાશ્વત આનંદ આપશે. એટલે ભક્તિ જરૂરી છે. ભક્તિ શું છે એ આપણને અહીંયા જાણવા મળ્યું. હવે ભક્તિ કરવા માટે આપણે શું કરવું જોઈએ? તો પેલા તો ઉત્સાહ હોવો જોઈએ આપણામાં. બરાબર, ઉત્સાહ. આની અંદર બાજુમાં ફોટો છે જેમાં બાળકોને કેમ ઘરે પાછું જવા માટે ઉત્સાહ હોય છે. ઉત્સાહ એટલે આપણે જે છે એ પણ એક ભગવાનના બાળક ઉપરથી હેઠે આવેલા છીએ ભૌતિક દુનિયાની અંદર. આપણે કઈક એવું કર્મ કર્યું છે તો આપણે આ જગતની અંદર આવ્યા છીએ. તો આપણું જે શાશ્વત ઘર છે એ ક્યાં છે? ગોલોક વૃંદાવન ધામ. તો આપણે ગોલોક વૃંદાવન ધામ આપણે પાછું જવાનું છે. તો આપણને પાછું જવાનું આપણે ભૂલી ગયા છીએ, પણ આપણે પાછું જવાનું છે. તો આપણને ત્યાં પાછું જવાનો ઉત્સાહ હોવો જોઈએ ને. જેમ બાળકને સ્કૂલે જાય છે તો સ્કૂલેથી ઘરે આવવા માટેનો ઉત્સાહ હોય છે, એમ આપણે પણ ટેમ્પરરી માટે આપણે અહીંયા આવ્યા છીએ. તો આપણે અહીંથી આ ભૌતિક જગતમાંથી આપણા સાચા ઘરે જવાનું છે, તો આપણને એનો ઉત્સાહ હોવો જોઈએ. તો એના માટે આપણે શું કરવું જોઈએ? હરે કૃષ્ણ. શું કરવું જોઈએ ઉત્સાહ માટે? ભક્તિ કરવી જોઈએ આપણે પ્રભુની, ભગવાનની ભક્તિ કરવી જોઈએ. ભગવાનની ભક્તિ કરવી જોઈએ. બીજું શું કરવું જોઈએ? મંદિરે જવું જોઈએ. ભક્તિ વધારવા માટેના જેટલા જ પ્રયત્નો હોય બધા જ કરવા જોઈએ. મંદિરે ન જોઈ શકીએ તો આપણે ઓનલાઈન અત્યારે મંગળા આરતી આપણે કરીએ છીએ. મંગળા આરતી આપણે કરવી જોઈએ. ઝૂમમાં આપણે ક્લાસ એટેન્ડ કરવા જોઈએ. આપણે જે ભગવાનના ઘરે અલ્ટર રાખ્યા હોય અથવા તો આપણે જે ફોટો રાખ્યો હોય ત્યાં પત્રમ પુષ્પમ ફલમ તો એમ આપવું જોઈએ. તો આપણી જે ઈચ્છા હોય આપણે જે કરી શકીએ એ આપણે કરવાનો ચોક્કસ પ્રયત્ન કરવો જોઈએ. હવે દરેક વસ્તુને કૃષ્ણ ભાવનામૃતમાં વાપરી શકાય એવી કઈ કઈ વસ્તુઓ છે? તમે તમારી ભક્તિને આગળ વધારી શકો એના માટે તમે શું પ્રયત્ન કરશો? તમારી પાસે કોઈ એવી વસ્તુઓ છે જેને વાપરી શકો કૃષ્ણ ભાવનામૃતમાં, તો તમે શું કરશો? તમે તમારી ભક્તિને આગળ વધારવા માટે તમે શું કરી શકશો? ભગવદ ગીતાનો પ્રચાર કરવો, ભગવદ ગીતા વાંચવી ઘરે, બને એટલું ચેન્ટિંગ કરવાનું, ભગવાનના નામનું સ્મરણ કરવું, ભગવાનને પ્રસાદ ધરાવી જમવું, પ્રસાદમ જમવું, માળા થોડી વધારે કરવાનું,
ટ્રાય કરું. આપણે છે ને ભક્તિ રસામૃત સિંધુમાં એક શ્લોક છે, યુક્ત વૈરાગ્ય કોને કહેવાય. એનો એક શ્લોક છે, અનાસક્તસ્ય વિષયાન યથાહમ ઉપયુજ્યતઃ નિબંધ કૃષ્ણ સંબંધે યુક્ત વૈરાગ્ય ઉચ્યતે. આપણે બધા વિષયોની અંદરથી અનાસક્ત થઈએ અને જે કૃષ્ણને અનુકૂળ છે એ ટાઈપની આપણે ભક્તિ કરીએ અને કૃષ્ણના જ સંબંધમાં બધું જ કરીએ તો જ આ એક યુક્ત વૈરાગ્ય છે એવું આપણે જાણીએ. આપણે જયારે જાણી લઈએ ને કે આપણે છે ને શરીર નથી, આપણે એક આત્મા છીએ, બરોબર છે, અને અહીંયા આપણે ટેમ્પરરી આવ્યા છીએ, તો આપણે અહીંયા ભોગ ભોગવવા કે મજા કરવા નથી આવ્યા, આપણે આપણા શાશ્વત ઘર પાછું જવું છે. તો આપણે એ એક વસ્તુનો એક ગોલ રાખીશું ને તો આપણે કોઈ આપણા લક્ષ્યથી ભટકી નહીં જઈએ અને આપણે આપણા ઘરે પાછા જવા માટેનું આપણે એનો એક પ્લાનિંગ બનાવી રાખીશું. એટલે આપણે આપણી ભક્તિ કરવા માટે હંમેશા એક ઉત્સાહ હોવો જોઈએ કે મારે મારા ઘરે જવાનું જ છે, એટલે મારે મારી ભક્તિમાં આગળ આવવા માટે મંગળા આરતી કરવી જ પડશે, મારે તો માળા કરવી જ પડશે. પણ કેવી? સાધારણ ભક્તિ નહીં, અંદર મનથી ભક્તિ કે મારે આ કરવાનું જ છે અને મારે આ કરવું પડશે, એવો એક આપણામાં એક ઉત્સાહ હોવો જોઈએ. એક નિશ્ચય અને આત્મવિશ્વાસની સાથે કામ કરવું જોઈએ કે એક આપણે જે કાર્ય કરી રહ્યા છીએ એમાં એક દ્રઢ સંકલ્પ રાખવો જોઈએ કે હું રોજ મંગળા આરતી કરીશ, હું મંગળા આરતી કર્યા પછી હું રોજ ગુરુ પૂજા કરીશ, હું ભગવાનના અલ્ટરની રોજ સેવા કરીશ. જે આપણે સેવા લીધી હોય એ સ્વીકારવી જોઈએ અને નિશ્ચયતાપૂર્વક આપણે એ સેવાને પાર કરવી જોઈએ. કૃષ્ણની દયાનો વિશ્વાસ અને પ્રયાસ. કૃષ્ણની જે આપણી ઉપર મરસી છે ને, આપણે અહીંયા કૃષ્ણ ભાવનામૃતમાં જોડાયા, બધા અલગ અલગ ટાઈમ થયો હશે, બરોબર, પણ ભગવાને છે ને બધાને પોતપોતાની રીતે કંઈક નાના મોટા અનુભવ તો કરાવ્યા જ હશે કે એમ ક્યારેક અંદરથી એવું રિયલાઇઝ થાય છે કે ભગવાન આપણી સાથે છે. એટલે કૃષ્ણની જે આપણી પાસે દયા છે ને એના ઉપર આપણને વિશ્વાસ આવે છે, પછી ક્યારેક અંદરથી એવું ફિલિંગ આવે છે ને પછી આપણે વધારે ને વધારે આપણી ભક્તિમાં આગળ જઈએ છીએ અને એ પ્રમાણે આપણે પ્રયાસ કરીએ છીએ ભક્તિમાં આગળ આવવાનો. તો તમને પણ કોઈ દિવસ એવો કઈ અનુભવ થયો છે કે કોઈ તમે એવું કાર્ય કર્યું હોય પછી એવું થયું કે હરી બોલ આ ભગવાન થ્રુ જ થયું છે, મારાથી નથી થયું? હરે કૃષ્ણ. કોઈ નહીં? પણ જયારે એવી ખાતરી થઈ જાય ને કે અવશ્ય રક્ષી બે કૃષ્ણ, તો આપણે હંમેશા છે ને મજબૂત થઈ જઈએ. કોઈ પણ સમસ્યા આવે ને ત્યારે મારો એક નિયમ છે, રાખે કૃષ્ણ મારે કે મારે કૃષ્ણ રખે કે. કોઈ પણ સમસ્યા આવે, કોઈ પણ વસ્તુ હોય ને એટલે એક નિશ્ચય કરી લેવાનો કે કૃષ્ણની મરજી છે તો આ વસ્તુ થઈ છે, અને એક નિર્ણય કે રાખે કૃષ્ણ મારે કે કૃષ્ણની ઈચ્છા હશે કે મારે રાખવું છે તો રાખશે, કૃષ્ણની ઈચ્છા એવી છે કે મારે આ નથી કરવું તો એ પછી પાડી દેશે. તો પછી એ રીતે આપણે એક ભક્તિમાં ખાતરી થઈ જાય આપણને કે અવશ્ય રક્ષી બે કૃષ્ણ, એટલે આપણે આપણી ભક્તિની અંદર આપણે મજબૂત બનાવીએ છીએ. વિશ્વાસ અને ભક્તિમય સેવા કેવી હોવી જોઈએ? વિશ્વાસ અને ભક્તિમય સેવા. સબરીજીનું એક ઉદાહરણ આપ્યું છે. સબરીજીને ખબર હતી કે રામ એમના આંગણામાં આવવાના છે, બરાબર છે, તો સબરી માતા શું કરતા? રોજ પોતે પોતાનું આંગણું એકદમ સ્વચ્છ કરતા, રંગોળીઓ કરતા અને પોતે બહારથી રોજ બોરા લઈને આવતા, ફળ ફળાદ લઈને આવતા અને રોજ પોતાના ફ્રેશ ફ્રૂટ ને રાખતા કે આજે રામ આવશે, આજે રામ આવશે, આજે રામ આવશે. કેટલા વર્ષોના વર્ષો વીતી જાય છે, સબરીજી વૃદ્ધ થઈ જાય છે. એવા સમયે રામ એમને આવે છે અને એમને દર્શન દે છે અને એમના જે બોર છે એ કહે છે. ત્યારે કેટલો સમય સબરીજીએ તપસ્યા કરી અને એક આત્મવિશ્વાસની સાથે ભક્તિ કરી, ધીરજ રાખીને. એ પણ છે ભક્તોના સંગમાં વિકાસ પામે છે. અને પક્ષીના ઈંડાની વાત થાય, પક્ષીના ઈંડાઓ જે છે ઈ આપણે જે કોઈ પણ ભક્તોના સંઘની અંદર રહીએ, મેં હમણાં પહેલા કીધું એમ કે જ્યાં તમે જેવા સંઘમાં રહેશો ને એ પ્રમાણેનું તમે થઈ શકશો. માનો કે કોઈ કાગડો છે અને એમાં શું કહેવાય, કોયલ પોતાના ઈંડા ક્યાં મૂકી આવે છે? કાગડાના માળામાં મૂકી આવે છે. કાગડાના માળામાં મૂકીને એ સેવ કરે છે ત્યાં એમના ઈંડાને, બરોબર. તો કાગડા અને કોયલનો રંગ એક જ હોય છે, એટલે ઈ એના સંઘની અંદર રહીને પણ એ ઉછરી જાય છે. એમ ભક્તોના સંઘની અંદર જો આપણે રહેશું ને તો આપણી પણ ભક્તિનો વિકાસ એની મેરે આગળ વધશે, બરોબર. હવે અહીં શું કે છે? ભગવાન પાસે નહીં, સોરી, જીવનમાં બધા, અહીંયાથી કોઈ વાંચશું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જીવનના બધા
તબક્કાઓમાં મનુષ્ય ભક્તિ યોગમાં પારંગત થવા માટે સદગુરુના માર્ગદર્શન હેઠળ ભક્તિમય પ્રવૃત્તિઓ કરવાની છે. એવું નથી કે મનુષ્ય પોતાની પ્રવૃત્તિઓને સંકોચવાની છે કે મર્યાદિત રાખવાની છે. કૃષ્ણ સર્વવ્યાપક છે. તેથી ભગવદ્ ગીતા 9.4 માં શ્રી કૃષ્ણ પોતે જ કહે છે તેમ કૃષ્ણથી સ્વતંત્ર કશું જ નથી. મયા તત્મિદં સર્વૈ જગદવ્યક્ત મૂર્તિના મત્સ્થાની સર્વભૂતાની ન ચાહંતે સ્વવસ્થિતઃ. આ સમગ્ર જગત મારા વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે પરંતુ હું તેમનામાં નથી. અધિકૃત આધ્યાત્મિક ગુરુના માર્ગદર્શન હેઠળ મનુષ્ય કૃષ્ણની સેવા માટે દરેક વસ્તુને અનુકૂળ બનાવવાની છે. દાખલા તરીકે અત્યારે આપણે ડિક્ટાફોન વાપરીએ છીએ. જે ભૌતિકવાદીએ આ યંત્ર શોધ્યું તેણે તે ઉદ્યોગપતિઓ, વેપારીઓ કે દુનિયાવી વિષયોના લેખકો માટે બનાવ્યું હતું. તેણે એ યંત્ર ભગવાનની સેવામાં વાપરવાનો વિચાર અવશ્ય નહોતો કર્યો, પણ આપણે આ યંત્રનો ઉપયોગ કૃષ્ણ ભાવનાનું સાહિત્ય લખવા માટે કરીએ છીએ. અલબત્ત ડિક્ટાફોન યંત્રનું ઉત્પાદન એ સંપૂર્ણ શ્રી કૃષ્ણની શક્તિમાં થયું છે. એ સાધનના બધા જ ભાગ ઇલેક્ટ્રોનિક્સ કાર્ય સહિતના ભૂમિ, જળ, અગ્નિ, વાયુ અને આકાશ એ 5 મૂળ તત્વોના સંયોજન અને આંતરક્રિયા વડે બનેલા છે. શોધકે આ જટિલ યંત્ર બનાવવા માટે તેનું મગજ ચલાવ્યું, પણ તેનું મગજ તથા ઘટકો શ્રી કૃષ્ણે પૂરા પાડ્યા હતા. કૃષ્ણના કથન પ્રમાણે મત્સ્થાની સર્વભૂતાની, દરેક વસ્તુ મારી શક્તિ ઉપર આધારિત છે. આમ ભક્ત સમજી શકે છે કે કૃષ્ણની શક્તિથી સ્વતંત્ર કંઈ જ નથી. તેથી દરેક વસ્તુને તેમની સેવામાં જોડાવી જોઈએ. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ પ્રભુ. હરે કૃષ્ણ. ધન્યવાદ. આપણી પાસે જે પણ વસ્તુ છે, સંસાધનો છે, એ ભગવાનને આપેલા જે પંચ મહાભૂતો છે એની અંદર જ આવે છે. કોઈ પણ વસ્તુ તમે જોઈ લ્યો, ગેજેટ હોય કે કોઈ પણ વસ્તુની બનાવટ, તો ભગવાનના જે પંચ મહાભૂતો છે એમાંથી જ ક્યાંક ને ક્યાંક એ વસ્તુ બનેલી હોય છે. તો ભગવાનની જે આપણી વસ્તુ છે, જે આપણી પાસે છે, એ દરેક વસ્તુનો આપણે ભગવાનનો ઉપયોગ કરવો જોઈએ. જેમ કે આપણી પાસે અત્યારે ફોન છે તો આપણે અત્યારે ભગવાનનું નામ, રૂપ, ગુણ, લીલાની અંદર કરીએ છીએ. આપણે ઝૂમમાં ક્લાસ કરીએ છીએ, ભગવદ્ ગીતાના અંદર ક્લાસો સાંભળીએ છીએ, કથા સાંભળીએ છીએ. અને જે પણ કોઈ પણ વસ્તુ જે છે એ કૃષ્ણની આપણે એની સેવામાં વાપરશું, કારણ કે કૃષ્ણથી સ્વતંત્ર કોઈ વસ્તુ છે નહીં. બધી જ ભગવાન માંથી આવે છે અને આપણે બધું જ ભગવાનને અર્પણ કરવાનું છે. હવે ધીરજ રાખવી અને ધૈર્ય. કોઈ પણ વસ્તુ છે ને એ એક ધીરજથી કામ થાય. તમારું કોઈ પણ કાર્ય તમે આજે શરૂ કર્યું અને એનું પરિણામ તમને આજને આજ મળી જાય એવું તમે ક્યારે વિચારી ન શકો, કારણ કે ધીરજ એક વસ્તુ જરૂરી છે તમારામાં. અહીંયા એક નવ દંપતીનું ઉદાહરણ પણ છે, એ આપણે પેરેગ્રાફમાં વાંચીશું, પછી સમજીશું. કોણ વાંચશે એક પેરેગ્રાફ આગળથી? 32 નંબરના પેરેગ્રાફમાં આ કાર્યો ધીરજતાપૂર્વક કરવા જોઈએ. હરે કૃષ્ણ માતાજી. હરે આ કૃષ્ણ. કાર્યો ધીરજપૂર્વક કરવા જોઈએ. કૃષ્ણ ભાવનામાં કોઈએ અધીરા ન થવું જોઈએ. ખરેખર આ કૃષ્ણ ભાવનામૃત આંદોલન એકલે હાથે શરૂ કરવામાં આવ્યું હતું અને શરૂઆતમાં તેને કંઈ પ્રતિભાવ મળ્યો ન હતો, પણ અમે ધીરજપૂર્વક ભક્તિમય પ્રવૃત્તિઓ કરવાનું ચાલુ રાખ્યું. તેથી લોકો ધીરે ધીરે આ આંદોલનનું મહત્વ સમજવા લાગ્યા અને હવે તેઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. ભક્તિમય સેવાના આચરણમાં કોઈએ અધીરા થવું જોઈએ નહીં, પરંતુ ગુરુ અને કૃષ્ણની કૃપા ઉપર આધાર રાખી ગુરુના આદેશોનો ધીરજપૂર્વક અમલ કરવો જોઈએ. કૃષ્ણ ભાવનાની પ્રવૃત્તિઓના સફળ અમલ માટે ધીરજ અને આત્મવિશ્વાસ બંને જરૂરી છે. નવપરિણીતા યુવતી સ્વાભાવિક રીતે પોતાના પતિ પાસેથી બાળકની આશા રાખે છે, પણ લગ્ન પછી તરત તે મળવાની આશા તેનાથી રાખી શકાય નહીં. અલબત્ત લગ્ન કર્યા પછી તરત જ બાળક મેળવવા માટે તે પ્રયત્ન કરી શકે છે, પણ તેનું બાળક વિકસીને યોગ્ય સમયમાં જન્મ લેશે એવા વિશ્વાસથી તેણે પોતાના પતિને આત્મસમર્પણ કરવું જોઈએ. એવી જ રીતે ભક્તિમાં સમર્પણનો અર્થ મનુષ્યએ શ્રદ્ધા કેળવવી એ થાય છે. ભક્તો માને છે અવશ્ય રક્ષીબે કૃષ્ણ, કૃષ્ણ અવશ્ય મારું રક્ષણ કરશે
અને સફળતાપૂર્વક ભક્તિ કરવામાં મને મદદ કરશે. આને શ્રદ્ધા કહેવાય. હરે કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ. અહીંયા શું કે છે કે કૃષ્ણ ભાવનામૃત જયારે સંઘ શરૂ કરવામાં આવ્યું આંદોલન, ત્યારે પેલા પ્રભુપાદજી અહીંથી અમેરિકા ગયા ત્યારે પ્રભુપાદજીને કોઈ પ્રતિસાદ મળ્યો નહોતો. પ્રભુપાદજીએ ધીરજ રાખી, ધીરે ધીરે હિપ્પીઓને ફેરવવાનું કામ કર્યું. અત્યારે આપણે કોઈને કીધું હોય કે ચલો બાર એક દારૂડિયો આટા મારે છે અને એ દારૂડિયાને આપણે કૃષ્ણ ભાવનામૃતમાં લાવવાનો છે, તો તમારું મારું કામ છે કે આપણે એ કામ કરી શકીશું? આપણે એમની પાસે જઈને ચર્ચા પણ નહીં કરી શકીએ. તો એવા સમયની અંદર શ્રીલ પ્રભુપાદજી અમેરિકા ગયા અને હિપ્પીઓને પરિવર્તન કર્યું. ત્યારે પ્રભુપાદજીએ પાસે કશું જ નહોતું. પ્રભુપાદજીએ ધીરે ધીરે ધીરજ રાખી અને ધીરજ રાખીને એ ધીરજ સફળતામાં પરિવર્તન થયું. એટલે એ વસ્તુને સમજવા માટે અહીંયા એક ઉદાહરણ એવું આપવામાં આવ્યું છે કે કોઈ નવપરિણીતા યુવતી છે, એ પરણીને જયારે એના સાસરે જાય છે તો એ એવો વિચાર કરી શકે કે ભાઈ બાળક મારે જોઈએ છે, પણ તાત્કાલિક એને બાળક મળે અને બાળક આવી જાય એ શક્ય નથી. એટલા માટે એને જયારે બાળકનો આવવાનો જે સમય છે એ સમય સુધી એને રાહ જોવી પડે. એટલે બાળક જયારે આવે ત્યાં સમય સુધી રાહ જોવે, એટલે એ નવપરિણીતા યુવતીને એટલું એને ધીરજ રાખવી પડે. એવી જ રીતે ભક્તિની અંદર પણ તમે આજે ભક્તિ 16 માળા કરવાનું ચાલુ કરી દો તો તમને 1 દિવસ 2 દિવસ 3 દિવસ એવું થશે, પછી તમને એમ થશે કે ના આમાં મને કોઈ વસ્તુમાં કોઈ ઓલું મળતું નથી, તો ચલો આપણે ભક્તિ બંધ કરી દઈએ. પણ એવું ન કરવું જોઈએ. આપણે આપણી ભક્તિની અંદર હંમેશા ધીરજ રાખવી જોઈએ. ધીરજ રાખી અને ધીરે ધીરે આપણે જે આપણું કાર્ય છે ને એક નિશ્ચય પકડીને કરવું જોઈએ કે ના મારે આ કરવું જ છે. એટલે જે ધીરજ છે ને ધીરે ધીરે કરી અને આગળ આત્મવિશ્વાસની સાથે કરશું ને એટલે આપણને ચોક્કસ સફળતા મળશે. એટલે ધીરજ રાખવી એ પણ ભક્તિની અંદર ખૂબ જરૂરી છે. અને કોઈ પણ પરિસ્થિતિની અંદર આપણે હરે કૃષ્ણ માતાજી માઇક મ્યુટ કરશો. કોઈ પણ પરિસ્થિતિ હોય ત્યાં એક આપણે નિયમ લઈએ કે અવશ્ય રક્ષી બે કૃષ્ણ, એટલે કોઈ પણ સંજોગોમાં કૃષ્ણ મારું રક્ષણ કરશે. બરાબર. હવે ભગવત ગીતાનો 3.34મો શ્લોક છે, પેજ નંબર 29 ઉપર. કોઈ બોલશે? તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેશ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાનીનસ્તત્વદર્શિનઃ. સદગુરુના શરણે જઈ સત્યને જાણવાનો પ્રયાસ કર અને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. તે પ્રબુદ્ધ મહાત્માઓ તેને જ્ઞાનોપદેશ કરી શકશે, કારણ કે તેમને સત્યનું દર્શન કર્યું છે. તો આપણે આપણી ધીરજ ધીરે ધીરે આપણે રાખીએ છીએ ભક્તિમાં, તો આપણે શું કરવાનું છે? આપણે સદગુરુના શરણે જવાનું છે. સદગુરુને શરણે જઈ અને સત્યને ધીરજતાપૂર્વક જાણવાનો પ્રયાસ કરવાનો છે. જ્યાં આપણે વિનમ્ર થઈને આપણે સદગુરુને આપણા જે ગુરુજી છે એમને પ્રશ્ન પણ પૂછી શકીએ છીએ. પ્રશ્ન પૂછીએ, એમની સેવા કરીએ, તો આ રીતે આપણી ધીરજનું આગળ પણ આપણને આપણી ભક્તિની અંદર ચોક્કસ મળશે. તત્ત કર્મ પ્રવર્તનાત. ભક્તિને અનુકૂળ વિવિધ કર્મો કરવાના, જે નિયમાધિકારી સિદ્ધાંતો અનુસાર કાર્ય કરવું, જેમ કે શ્રવણમ, કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ. આના માટે આપણે 32મા પેજ ઉપર વાંચશું, છેલ્લો પેરેગ્રાફ. અગાઉ સમજાવ્યા પ્રમાણે મનુષ્ય આળસુ ન થતા નિયામક સિદ્ધાંતોનો અમલ કરવામાં ખૂબ ઉત્સાહી થવું જોઈએ. તત કર્મ પ્રવર્તન. નિયામક સિદ્ધાંતોની ઉપેક્ષા ભક્તિનો નાશ નોતરશે. આ કૃષ્ણ ભાવનામૃત આંદોલનમાં 4 પાયાના નિયામક સિદ્ધાંતો છે: અનૈતિક જાતીય સંબંધો, માંસ ભક્ષણ, જુગાર અને દારૂનો નિષેધ. આ સિદ્ધાંતોનું પાલન કરવામાં ભક્તે ખૂબ ઉત્સાહી થવું જોઈએ. તેમાંથી એકેના પાલનમાં જો તે ઢીલો પડે તો તેની પ્રગતિ નક્કી અટકી જશે. તેથી શ્રીલ રૂપ ગોસ્વામી તત કર્મ પ્રવર્તનાથની ભલામણ કરે છે. એટલે કે દરેક વૈધિ ભક્તિના નિયામક સિદ્ધાંતો કડકપણે પાડવા જોઈએ. આ 4 પ્રકારના નિષેધ યમ ઉપરાંત વિધેયાત્મક નિયામક સિદ્ધાંતો નિયમ હોય છે. દાખલા તરીકે દરરોજ માળા પર 16 માળા જેટલા પવિત્ર નામના જપ કરવા. આ નિયામક પ્રવૃત્તિઓ ઉત્સાહથી વફાદારીપૂર્વક કરવી જોઈએ. આને તત્ત કર્મ પ્રવર્તન કહે છે, જેનો અર્થ છે
વિવિધ ભક્તિની પ્રવૃત્તિઓમાં લાગવું. આગળ લેવું છે માતાજી? ના પ્રભુ, હરે કૃષ્ણ, થેન્ક યુ, ધન્યવાદ. જે છે આ શું છે? તત્ત કર્મ પ્રવર્તનાથ, ભક્તિને અનુકૂળ વિવિધ કર્મો કરવા. તો શીલા પ્રભુપાદજી આપણને 4 નિયમો આપ્યા છે. કયા 4 નિયમો છે આપણા? આપણા ઇસ્કોનની અંદર 4 નિયમો છે. જુગાર નહીં, દારૂ નહીં, માંસ મચ્છર નહીં અને પરસ્ત્રી ગમન નહીં. 4 નિયમો જો આપણી સ્લાઇડ ની અંદર દેખાય જ છે. આ જે 4 નિયમો છે એ આપણા યમ છે. અને એ નિયમમાં શું આપ્યું છે પ્રભુપાદજી આપણને? 16 માળા આપી છે. 16 માળા કરવાની. 4 નિયમોનું પાલન કરવું અને 16 માળા કરવી. યમ અને નિયમ એટલે આખું તત્ત કર્મ પ્રવર્તનાથ આપણું થઈ જાય કે ભક્તિને અનુકૂળ વિવિધ કર્મો આપણે આ કરવાના છે અને જે કર્મનો ત્યાગ કરવાનો છે એ કરીએ. હવે જે છે એ આપણે નવધા ભક્તિ કે આપણે આપણી ભક્તિને વધારવા માટે શું કરશું? તો નવધા ભક્તિ માટે આપણે આગળ 28મા પેજ નંબર ઉપર જોઈએ તો નવધા ભક્તિનો બહુ સરસ એક શ્લોક આપેલો છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સાંખ્યમ આત્મનિવેદનમ. જે આપણી ભક્તિ છે ને એ 9 સ્ટેપ છે ભક્તિને વધારવા માટેના. પેલું શું છે? શ્રવણમ. બીજું છે કીર્તનમ. ત્રીજું છે સ્મરણમ. ચોથું છે પાદ સેવનમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, સાંખ્યમ અને આત્મનિવેદનમ. પેલા પણ છે ને આ નવધા ભક્તિમાં બધા જ એવા ભક્તો છે કે જેને કોઈ પણ એક વસ્તુને પકડીને પણ પોતાની ભક્તિમાં આગળ આવી ગયેલા છે અને આપણે આ ગીતામાં શીખી ગયા છીએ. કોઈને ખબર છે? કોઈ આપશે શ્રવણમ? આપણું જે સ્લાઇડ છે એમાં દેખાય છે જો. પરીક્ષિત મહારાજ. પરીક્ષિત મહારાજ. પછી બીજું શું છે? કીર્તનમ. મીરાબાઈ. પછી છે સ્મરણમ. હરિદાસ ઠાકોરજી. પાદ સેવનમ. લક્ષ્મી દેવી. અર્ચનમ. અક્રૂરજી અને બીજા ક્યાં કે છે? પૃથુ મહારાજ. વંદનમ. ધ્રુવ મહારાજ. દાસ્યમ. હનુમાનજી. સાંખ્યમ. અર્જુનજી. આત્મનિવેદનમ. બલી મહારાજ. ભલે મહારાજ. હા, આ બધા જ જે ભક્તો છે ને કોઈ પણ આ નવધા ભક્તિની અંદર કોઈ પણ એક વસ્તુને પકડીને પણ પોતાનું કલ્યાણ કર્યું છે. જે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની મહિમાનું શ્રવણ કરવું. તો આપણે આની અંદરથી પણ એક કરી શકીએ અને બધું થાય તો વેલ એન્ડ ગુડ છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની મહિમાનું શ્રવણ કરવું, પછી ઈ શ્રવણ કર્યા પછી ઈ જ મહિમાના ગુણગાન ગાવા કે આપણે આજે કોઈ પણ પ્રકારની કથા સાંભળી છે કે કોઈ પણ પ્રકારનું ભગવાન વિશેની વાત સાંભળી છે તો પછી આપણે ઈ જ વાતને ગુણગાન કહીને આપણે બીજાને આપણે પાસ કરીને બીજાને કહીએ છીએ તો એ ગુણગાન ગાવાનું છે. એ વાતનું જ આપણે સ્મરણ કરવાનું છે કે ભગવાનની લીલા રૂપ ગુણનું જે આપણે સાંભળ્યું છે સ્મરણ કર્યું છે એનું સ્મરણ કરવાનું છે, યાદ કરવાનું છે. પછી ભગવાનના ચરણોની સેવા કરવાની છે. આપણા ઘરમાં આપણે અર્ચ વિગ્રહ હોય તો એની પૂજા કરવાની છે. ભગવાનને પ્રણામ કરવાના છે. જેટલી વખત આપણે ભગવાન પાસે જઈએ તો ત્યાંથી નામ નીકળીએ ભગવાનનો જે આપણે અલ્ટર રાખ્યા હોય તો આપણે એ ભગવાન પાસેથી જેટલી વાર નીકળે ને એટલી વખત આપણે આમ કરીને માથું નમાવવું જોઈએ. એ રીતે પ્રણામ પણ ભગવાનને કરવા જોઈએ. ભગવાનનું મિત્ર બનાવવાનું. અર્જુનજીએ ભગવાનને મિત્ર બનાવ્યા હતા. બરોબર, તો ભગવાન હંમેશા એમની સાથે રહ્યા હતા. તો અર્જુનનું જે યુદ્ધ હતું તો અર્જુનને યુદ્ધ જીતવામાં ભગવાને એટલી જ મદદ કરી હતી. તો આપણે જે આ ભૌતિક જગતની અંદર યુદ્ધ કરવાનું છે તો આપણે ભગવાનને જો સાંખ્ય ભાવે ભજીશું તો પણ ભગવાન આપણને આપણા આ ભૌતિક જગતના યુદ્ધમાં આપણને ચોક્કસ મદદ કરશે. સંપૂર્ણપણે ભગવાનને શરણે જવું. બલિ મહારાજ હતા એમને એમ શુક્રાચાર્યજીએ ચોખ્ખું કીધું હતું કે રેવા દેજે બલિ, આ વસ્તુ ન કરીશ કારણ કે આ છે ને એ વિષ્ણુ છે એમ. ત્યારે બલિ મહારાજે શું કીધું હતું કે ના, વિષ્ણુ હોય તો મારા પિતાજી કોણ છે? ધ્રુવ મહારાજ. બરાબર છે, પ્રહલાદ મહારાજ. તો પ્રહલાદ મહારાજે શું કર્યું હતું? તો પછી મારે શું કરવું જોઈએ? તો એમને સંપૂર્ણપણે પોતાનું આત્મનિવેદન કરી દીધું. એટલે ઈ પણ એક આપણી ભક્તિ માટેથી ને આપણે પણ એની સંપૂર્ણ શરણાગતિ આપણે ભગવાન પ્રત્યે રાખવી જોઈએ. બિન ભક્તોની સંગતિનો ત્યાગ કરવો. પેજ નંબર 33 નો પેરેગ્રાફ વાંચશો.
બીજા નંબરનો. એથી આગળ ભક્તિમાં સફળ થવા માટે અનિશ્ચનીય માણસોનો સાથ છોડી દેવો જોઈએ. આમાં કર્મીઓ, જ્ઞાનીઓ, યોગીઓ અને બીજા અભક્તોનો સમાવેશ થાય છે. એક વાત શ્રી ચૈતન્ય મહાપ્રભુને તેમના એક ગ્રહસ્થ ભક્તે વૈષ્ણવ ધર્મના સામાન્ય સિદ્ધાંતો તેમજ એક વૈષ્ણવની સામાન્ય દૈનિક પ્રવૃત્તિઓ વિશે પૂછ્યું અને શ્રી ચૈતન્ય મહાપ્રભુએ તરત જ જવાબ આપ્યો, અસત સંગ ત્યાગ એ વૈષ્ણવ આચાર. લાક્ષણિક રીતે વૈષ્ણવ એવો મનુષ્ય છે કે જેણે દુનિયાવી લોકોનો સંગ છોડી દીધો છે. શ્રીલ નરોત્તમદાસ ઠાકુરે એટલા માટે ભલામણ કરી છે કે તાંદેર ચરણ સેવી ભક્ત સને વાસહ. મનુષ્ય શુદ્ધ નિર્મળ ભક્તોના સંગમાં રહીને પૂર્વ આચાર્યો 6 ગોસ્વામીઓએ નિશ્ચિત કરેલા નિયામક સિદ્ધાંતોનું પાલન કરવું જોઈએ. આ 6 ગોસ્વામીઓ છે શ્રી રૂપ ગોસ્વામી, શ્રી સનાતન ગોસ્વામી, શ્રી જીવ ગોસ્વામી, શ્રી રઘુનાથ દાસ ગોસ્વામી, શ્રી ગોપાલ ભટ્ટ ગોસ્વામી અને શ્રી રઘુનાથ ભટ્ટ ગોસ્વામી. જો મનુષ્ય ભક્તોના સંગમાં રહે તો દુર્જનોના સંગમાં પડવાની તક નહીવત છે. આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘમાં લોકોને ભક્તોના સંગમાં રહીને જીવવા માટે અનેક આધ્યાત્મિક જીવનના નિયામક સિદ્ધાંતોનું પાલન કરવા માટે આવકારવા માટે ઘણા કેન્દ્રો ખોલવામાં આવી રહ્યા છે. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. હવે એક પ્રશ્ન છે કે આપણે જે કર્મીઓ છે, જ્ઞાનીઓ છે, અભક્તો છે, એનો સાથ કેમ છોડવો જોઈએ? કેસે કોઈ? કારણ કે પ્રભુ માતાજી આપણે જો એનો સંગ કરીએ તો આપણે ભક્તિમાંથી પાછળ પડતા જઈએ. કર્મીઓ લોકો શું કરે? જી, કર્મી જે લોકો છે જે વધુ પડતા કર્મોના પ્રયાસોમાં એને લાગી રહ્યા ભૌતિક છે, સુખમાં જ રસ હોય. એને ભૌતિક સુખમાં જ રસ હોય છે અને આપણે એમની સાથે રહેશું તો એ જે રીતે કરશે ને એ રીતે આપણે જોઈશું તો આપણને પણ એ વસ્તુ મેળવવાની ઈચ્છા થશે અને ઈચ્છા થશે તો આપણે ક્યાંક ને ક્યાંક અંશે આપણે ભક્તિમાં સમય ન કાઢી અને આપણે કર્મીઓ જેવા બનવાનો પ્રયત્ન કરીશું. એટલે આપણે આવા કર્મીઓનો ત્યાગ કરવો જોઈએ. જ્ઞાની વ્યક્તિઓ છે તો જ્ઞાની કૃષ્ણનું જે જ્ઞાન આપે છે એ જ્ઞાન આપણે સ્વીકાર કરવો જોઈએ. જો કૃષ્ણનું જ્ઞાન નથી આપતા અને બીજું જ્ઞાન આપણને પીરસે છે તો આવા જ્ઞાની વ્યક્તિઓનો પણ આપણે ત્યાગ કરવો જોઈએ. અભક્તોનો સંગ હોય એનો પણ ત્યાગ કરવો જોઈએ. નાસ્તિકો, માયાવાદીઓ, જે ઇન્દ્રિયોમાં આનંદ માણે છે એવા વિજાતીય સંબંધો જે રાખતા હોય ટાઈપનું બરાબર, દંભી, શ્રદ્ધાળુ, ખરાબ વર્તન કરનારા, મૂર્ખ અને જ્ઞાતિભ્રષ્ટ થયેલા આવા વ્યક્તિઓનો આપણે સંઘનો ત્યાગ કરવો જોઈએ. ઇસ્કોનમાં આપણા જે 6 ગોસ્વામીઓ છે એમના વિશે આપણને ખૂબ સરસ કહેવામાં આવ્યું છે કે એવા ભક્તોના સંઘની અંદર રહીએ અને એવા ભક્તોની આપણે ચરણ સેવા કરીએ ને તો આપણને ભક્તિની અંદર આપણે આગળ આવી શકીએ. હંમેશા આપણે કોઈ પણ પ્રકારની આપણે ભક્તિ કરીએ છીએ ત્યારે આપણે 6 ગોસ્વામીઓનું નામ લઈ અને આપણે ચોક્કસ પ્રાર્થના કરીએ ને તો આપણી જે ભક્તિની અંદર જે વિઘન આવે છે ને એ વિઘન પણ આપણા જે 6 ગોસ્વામીઓ રહ્યો ને એ આપણા વિઘનને રોકવા માટે આપણે ચોક્કસ પ્રયત્ન કરે છે અને આપણી ભક્તિને આગળ વધારવા માટે પણ એ આપણને સહાયરૂપ બને છે. એટલે આપણે આપણી જે ગુરુ પરંપરાનો જે ફોટો છે ને એ 5 ફોટાની સાથે આપણે 6 ગોસ્વામીઓનો પણ ફોટો જોડે હોય છે. જોયો છે કોઈ 6 ગોસ્વામીઓનો ફોટો? જોયો છે ને? એટલે શું કે છે કે આ જે અગાઉના જે આપણા આચાર્યો છે ને એ અગાઉના આચાર્યોના પગલે આપણે ચાલીશું ને તો આપણે આગળ ખરેખર સફળતાપૂર્વક આપણે આગળ ભક્તિની અંદર વધી શકશું. એક જ મિનિટ, બીજી એક પીપીટી શેર કરવાની છે, મને કરી દે. आज हम इंडियन स्टोर जाने वाले को कुछ लाने का है। हाँ नहीं, आपको कुछ चिली बिली लाने का हो तो। Oh, you're going? हाँ Yeah, I need green chili.
और मैं टेक्स्ट करेगा जो लाना तो मैं लेके आऊंगा। इंडियन फूड लैंड जाने वाले हैं, मैसेज कर देना। हाँ હરે કૃષ્ણ, મારી પીપીટી દેખાય છે? હા માતાજી. ચોથો શ્લોક દેખાય છે? હા માતાજી દેખાય છે. થોડું ટેકનિકલ માં પ્રોબ્લેમ છે, બહુ ફાવતું નથી એટલે તકલીફ છે, સોરી એના માટે. ચોથો શ્લોક છે, દદાતી હરે કૃષ્ણ માતાજી. સોરી ફોર ઇન્ટરપ્ટિંગ. માતાજી આ મને પોસ્ટ આપજો ને. ઓકે પ્રભુ. નહીં તો કોઈને બનાવી જ દેવાનું માતાજી, કોઈને. આ બેકગ્રાઉન્ડમાં જે નોઈઝ આવે ને એ એટલીસ્ટ કંટ્રોલ થઈ જાય. પોસ્ટ હરે કૃષ્ણ. કોણ કેવા આપે છે એ મને ખ્યાલ નથી. પાર્ટિસિપન્ટ લિસ્ટમાં જાઓ તમે, તો જે હેન્ડ રેસ કર્યો હોય ને એની પર ટેપ કરો તમે. ઓકે પ્રભુ. પાર્ટિસિપન્ટ માં ગયા, હેન્ડ રેસ્ટમાં. હા ગઈ. મારા નામ પર ટેપ કરો ડબલ ટેપ કરો. ઓકે. અને લેપટોપ પર છો કે તમે મોબાઈલ પર છો? ના, લેપટોપ ઉપર છું, ચેટ ખુલે છે. હા તો લેપટોપ પર હોય તો પાર્ટિસિપન્ટ પર જઈને મારા નામ પર જઈને રાઈટ ક્લિક કરો. રાઈટ ક્લિક. પોસ્ટ આપવાનું છે. શું કરવા? એમને એક જ ફોટો પ્રભુ. ઓકે. Do you want to match? પ્રભુ થઈ ગયા? હા થઈ ગયા. માતાજી આવી રીતે કોઈ બીજું બેકગ્રાઉન્ડમાં નોઈઝ કરતો હોય ને આપણા લાગતું ના હોય ને કે આપણા ક્લાસનું નથી તો રિમૂવ કરી દેવાના બિંદાસ. આઈફોન આઈડી વાળું કોણ છે ખબર નથી ને આપણને? ના પ્રભુ, હું તો લેવલ 3 માં આજે કરવાય ત્યારે જોઈન થઈ છું, એટલે કોણ કોણ પાર્ટિસિપેટ છે એ પણ મને બહુ ખ્યાલ નથી. ओके हरे कृष्ण. आईफोन जो नाम लिखा है वो आप सुन पा रहे हैं क्या? ना है तो પછી રિમૂવ કરી જ દેવાનું, કેમ કે બેકગ્રાઉન્ડમાં ફોન પર વાત કરે છે ને એ બધું હોય તો નહીં ચલાવી દેવાનું માતાજી, કે આ બધું લાઈવ જાય છે યુટ્યુબમાં તો ઇસ્યુ થઈ ગયું. કઈ નહીં, તમે કન્ટિન્યુ કરો માતાજી, હું બેકગ્રાઉન્ડમાં જોઉં છું. ઓકે પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. દદાતી પ્રતિગુહ્યાતિ ગૃહે આખ્યાતિ પૃચ્છતિ ભુક્તે ભોજયતે ચેવ ષડ વિધિ પ્રીતિ લક્ષણમ. જે આ શ્લોક છે ચોથો, એ ભક્તોની વચ્ચે પ્રીતિનું કેવી રીતે લક્ષણ વધે એના માટેનો શ્લોક છે. આપણે આજે કૃષ્ણ ભાવનામૃતમાં છીએ. આપણે ઓનલાઈન બધા ભક્તો ભેગા થઈએ છીએ, જ્યારે આપણે મંદિરે જઈએ છીએ ત્યારે ઓફલાઈન ભક્તો બધા ભેગા થઈએ છીએ. તો ભક્તો વચ્ચે આપણે કેવી રીતે રહેવું અને ભક્તો વચ્ચે પ્રીતિ કેવી રીતે વધે એના માટેનો આ શ્લોક છે. અનુવાદ કોઈ વાંચશે? અનુવાદ. હરે કૃષ્ણ માતાજી. દાન આપવું અને દાન લેવું, ખાનગીમાં મનની વાત કહેવી, અંગત પ્રશ્નો પૂછવા, પ્રસાદી સ્વીકારવો અને પ્રસાદ આપવો, આ 6 ભક્તો વચ્ચે પરસ્પર પ્રીતિના લક્ષણો છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુ. ધન્યવાદ. શું છે કે આ શ્લોકમાં શ્રી રૂપ ગોસ્વામી આપણને સમજાવે છે કે અન્ય ભક્તોના સંગમાં રહી ભક્તિમય પ્રવૃત્તિનો કેવી રીતે કરવી. આ પ્રવૃત્તિઓ 6 પ્રકારની છે. ભક્તોને દાન આપવું, ભક્તો જે કાંઈ આપે તેનો સ્વીકાર કરવો, ભક્તોની આગળ નિખાલસતાથી મનની વાત કહેવી, ભગવાનની અંગત સેવા વિશે તેમની પાસે પૂછપરછ કરવી, ભક્તોએ આપેલો પ્રસાદ લેવો અને ભક્તોને પ્રસાદ ખવડાવવો. આ અનુભવી ભક્ત શીખવે છે અને બિન અનુભવી ભક્ત તેમની પાસેથી શીખે છે. આને કહેવાય છે ગુહ્ય આખ્યાતિ પૂછ્યતિ. જે છે ને એ 6 પ્રકારના આદાન પ્રદાન છે આપણા, કે આપણે ભક્તોની વચ્ચે રહીને એવું શું કરીએ. આદાન પ્રદાન એટલે દેવું અને લેવું. એક એવું જ નહીં કે આપણે જે કરે રાખીએ પછી સામેવાળા પ્રત્યે આપણને કઈ રિવોર્ડ ન મળે. એટલે કોઈ આપણને કઈ જગ્યાએ રિવોર્ડ મળે તો આપણને એ વસ્તુ કરવામાં થોડું આગળ ઉત્સાહ આવે. એટલે દેવું અને લેવું એટલે આદાન પ્રદાન. 6 પ્રકારની જે વસ્તુની આપણે જે છે
એ આદાન પ્રદાન કરવાથી આપણા ભક્તોની વચ્ચે આપણે પ્રીતિ વધે છે. આ 6 સુવિધાઓ ઇસ્કોનની સ્થાપના કરવામાં આવી છે. ઇસ્કોનમાં આપણે આ કઈ રીતે આ 6 વસ્તુથી થાય છે, જેમ કે પ્રસાદ, આપણે ઇસ્કોનમાં જઈએ છીએ તો પ્રસાદ આપણને પ્રસાદમ લઈએ છીએ. પછી ઇસ્કોનમાં અલગ અલગ ઉત્સવ ઉજવીએ છીએ તો ઉત્સવોમાં બધા ભક્તો ભેગા થાય છે, બરોબર છે. પછી ઉત્સવોમાં બધા ભક્તો ભેગા થાય તો પછી ક્યારેક ક્યારેક આપણને મંદિર તરફથી કંઈક મળે, મંદિરના ભક્તોને આપણે આપણા ઘેર બોલાવીએ જમવા માટે તો ભક્તોને આપણે કંઈક ગિફ્ટ આપીએ. એટલે આ એક પ્રકારનું એકબીજા પ્રત્યે આદાન પ્રદાન છે. કોઈ વરિષ્ઠ ભક્તો આપણા ઘેર આવે છે તો આપણે ભગવાન માટે આપણે એમની પૂછા કરીએ કે ભગવાનની અમે આ સેવા કરીએ છીએ, ખરેખર આવી રીતે કરાય કે કેમ, કે આપણે ભગવાનની સેવા વધુ સારી કેવી રીતે કરી શકીએ, શું નિયમો છે. આપણને અમુક નિયમો ન પણ ખબર હોય તો આપણે વરિષ્ઠ ભક્તોને આ વસ્તુ પૂછી શકીએ છીએ. એટલે આ એક વસ્તુ જે છે એ ખૂબ જરૂરી છે. 6 પ્રકારના આદાન પ્રદાન. એમાં પેલું શું આવે છે? પેલું અને બીજું, દાન આપવું અને દાન લેવું. દાન અત્યાર સુધીમાં આપણે દાનનું ગીતાની અંદર જોયું છે કે દાન આપવું અને દાન લેવું, પણ આ ઈ દાન કરતું સત્વ, રજસ અને તમસ વચ્ચેનો. આ જે દાન છે એ ફક્ત ભક્તો વચ્ચેનું છે, દેવું અને લેવું. ગૃહસ્થ જીવનની મુખ્ય ફરજ શું છે? અહીંયા શીલારૂપ ગોસ્વામી આપણને બહુ સરસ સમજાવે છે કે કોઈ પણ વ્યક્તિ છે એ પોતાનું જે પણ પોતાની આર્થિક કમાણી જે હોય છે એની અંદર 50% એમને ભાગ ભગવાન ભક્તિની અંદર વાપરવો જોઈએ. પછી જે શીલારૂપ ગોસ્વામી છે એમનું પણ એક બહુ સરસ ઉદાહરણ છે કે જયારે શીલારૂપ ગોસ્વામી પોતે મંત્રી હતા અને પછી એમણે તે મંત્રી પદ એમનું છોડી દીધું અને પછી જયારે ભક્તિમાં આવ્યા ત્યારે એમની પાસે ખૂબ અઢળક ધન હતું. તો એમણે એમના ધનની જે વહેંચણી જે કરી છે એ આપણા માટે એક ઉદાહરણ રૂપ છે કે એમણે એમનું જે 100% ધન હતું એની અંદરથી 50% ધન એમણે બ્રાહ્મણો, એમના સગા સંબંધીઓ વચ્ચે એમણે રાખ્યું, 25% ધન એમણે વૈષ્ણવોને આપ્યું અને 25% જે ધન હતું એ એમણે પોતાના ભવિષ્ય માટે અથવા તો એમના માટે પોતાના માટે સેપરેટ રાખ્યું. અને વધુ આપણે સમજવા માટે 41 અને 42 પેજ ઉપર વાંચીશું. કોઈ વાંચશે? છેલ્લું 2 લીટી, આ મંત્રથી જપ કરનાર શુદ્ધ થાય છે. સોરી 42, હા 41 થી 42 પેજમાં છે, દાન આપવું ને દાન લેવું. હા વાંચો. ગૃહસ્થથી મુખ્ય ફરજ પર ધ્યાન આપવું. સૌથી મોટું ધર્મદા હરિનામ પવિત્ર નામ બધા જીવાત્માને શુદ્ધ કરે છે. પ્રસાદમ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. તમે કયો પેરેગ્રાફ વાંચ્યું? મારી સ્ક્રીન ઉપર આ જ દેખાય છે માતાજી. અવાજ નથી આવતો. નહીં, બુક ની અંદરથી વાંચવાનું છે, 41 નંબરના પેરેગ્રાફમાં. મારી પાસે બુક નથી. છેલ્લું બુક નથી. જિગ્નેશ પ્રભુજી લઈ લ્યો ને. હું લઈ લો. લઈ લો. હરે કૃષ્ણ પ્રભુજી. હા લ્યો. આ મહામંત્રનો જપ કરનાર શુદ્ધ થાય છે. એટલું જ નહીં, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે ના દિવ્ય ધ્વનિ તરંગો જે કોઈ સાંભળે છે તેનું હૃદય પણ શુદ્ધ થાય છે. હલકી કોટીના પશુઓ, જંતુઓ, વૃક્ષો અને બીજી યોનિના આત્માઓ પણ એથી શુદ્ધ થાય છે અને માત્ર આ ધ્વનિ તરંગોના શ્રવણથી કૃષ્ણ ભાવનામય બનવા માટે તૈયાર થઈ જાય છે. મનુષ્યો કરતા નીચલી કોટીના જીવોને માયાના બંધનમાંથી કેવી રીતે છોડાવી શકાય એમ શ્રી ચૈતન્ય મહાપ્રભુએ જ્યારે પૂછ્યું ત્યારે આ વાત ઠાકુર હરિદાસે સમજાવી હતી. ઠાકુર હરિદાસે કહ્યું હતું કે ભગવાનના પવિત્ર નામના જપમાં એટલી બધી શક્તિ હોય છે કે કોઈ જંગલના સૌથી દૂરના ખૂણે તેનો જપ કરે તો પણ માત્ર તેના ધ્વનિ તરંગોના શ્રવણથી વૃક્ષો અને પ્રાણીઓ કૃષ્ણ ભાવનામાં પ્રગતિ કરશે. શ્રી ચૈતન્ય મહાપ્રભુ પોતે જ્યારે ઝારખંડના જંગલોમાંથી પસાર થતા હતા ત્યારે આ બાબત તેમણે ખરેખર પુરવાર કરી હતી. એ વખતે વાઘ, સર્પ, હરણ અને બીજા બધા પ્રાણીઓ પોતાનો કુદરતી વેરભાવ ભૂલીને સંકીર્તનમાં નાચવા અને ગાવા લાગ્યા હતા. અલબત્ત આપણે શ્રી ચૈતન્ય મહાપ્રભુની પ્રવૃત્તિઓની નકલ કરી શકીએ નહીં, પણ આપણે તેમના પગલે ચાલવું જોઈએ. વાઘ, સર્પ, કૂતરા કે બિલાડા જેવા
નીચલી કોટીના પ્રાણીઓને વશ કરવાનું કે તેમને નચાવવાનું આપણું ગજું નથી, પણ ભગવાનના પવિત્ર નામનું કીર્તન કરીને આપણે આખી દુનિયામાં ઘણા લોકોને કૃષ્ણ ભાવના તરફ ખરેખર વાળી શકીએ છીએ. પવિત્ર ભગવત નામ માટે યોગદાન આપવું કે તે નામનું વિતરણ કરવું એ દાન આપવાનો ઉત્કૃષ્ટ દાખલો છે. દદાતી સિદ્ધાંત. એ જ રીતે મનુષ્યએ પ્રતિગૃહણાતિનો સિદ્ધાંત પણ અનુસરવો જોઈએ અને આધ્યાત્મિક બક્ષિસની આપલે કરવા માટે તૈયાર રહેવું જોઈએ. મનુષ્યએ કૃષ્ણ ભાવનામૃત સંઘ વિશે તપાસ કરવી જોઈએ અને આ ભૌતિક જગતની સ્થિતિ સમજવા માટે પોતાનું મન ખુલ્લું કરવું જોઈએ. આવી રીતે ગુહ્યતમ આખ્યાતિ પૃચ્છતિ સિદ્ધાંતનું પાલન કરી શકાય. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ મહામંત્રનું અહીંયા જે આપણે છે કે જે મહામંત્રનો જે જાપ કરે છે એ મહામંત્રનો જાપ કેટલો બધો દિવ્ય છે કે આ મહામંત્રનો જાપ કરવાથી આપણા હૃદય તો શુદ્ધ થાય જ છે અને આપણા જે કરેલા પાપ કર્મો છે એ કપાઈ જાય છે. સાથે સાથે શું છે કે હરે કૃષ્ણ મહામંત્ર રહ્યો એ આપણે કોઈ પણ ને કહીએ અને એમની સાથે કરીએ. જેમ કે ચૈતન્ય મહાપ્રભુજી જંગલમાંથી પસાર થતા હતા તો એ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા કરતા જતા હતા તો જે પશુ પક્ષીઓ અને વૃક્ષો પણ એ મહામંત્ર સાંભળતા હતા તો એ કેટલો બધો દિવ્ય આનંદમાં આવી અને બધા સાથે મળીને, જેમ કે સિંહ છે તો સિંહની બાજુમાં સસલું હોય તો સસલું ની સિંહની બાજુમાં ઉભો રહીને હરે કૃષ્ણ મહામંત્રમાં નાચ કરતો હતો. નહીતર ક્યારે તમે સિંહ ને સસલાને પાસે પાસે જોયું છે? એટલે આ શું વસ્તુ છે કે હરે કૃષ્ણ મહામંત્રનું જે દાન છે એ સર્વોચ્ચ શ્રેષ્ઠ છે અને આવું દાન આપણે આપવું જોઈએ. એટલે આપણે બીજાને હરે કૃષ્ણ મહામંત્ર લેવડાવવું જોઈએ. આપણે છે ને ઇસ્કોનમાં ફોર્ચ્યુનર પીપલ બનાવે છે કે જયારે તમે કોઈ પણ પદયાત્રામાં કે ગમે ત્યાં તમે જાઓ ને તો જ્યાં 5 કે 7 ભક્તો ભેગા કોઈ પણ 12 વ્યક્તિઓ ભેગા થયા હોય ત્યાં તમારે ઉભું રહેવાનું ને કહેવાનું કે તમે એક વખત હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. એટલે પછી આપણે એક વખત હરે કૃષ્ણ મહામંત્ર બોલાવવાનો અને એમને પણ આપણે બોલવાનો અને એમને પણ બોલાવડાવવાનો. એટલે આવું જે આપણે ફોર્ચ્યુનર પીપલ કરીએ ને એટલે શું થયું કહેવાય કે આપણે હરે કૃષ્ણ મહામંત્રનું આપણે એમને દાન આપ્યું કહેવાય. અને આવું દાન કેવું કહેવાય? એક સર્વોચ્ચ ઉત્કૃષ્ટ દાન કહેવાય આપણા માટે. તો આપણે કોઈ પણ જગ્યાએ જઈએ તો આપણે લોકોને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. કે આપણે ઇસ્કોનમાં પણ શું કહે છે કે તમે કેટલી માળા કરો છો? બરોબર છે, 2 માળા કરો છો, 4 માળા કરો છો, માળા કરો, માળા વધારો. એટલે શું કહે છે કે જેટલું તમે માળા કરો, જેટલું હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો એ વધુ તમારા માટે સારું છે અને યોગ્ય છે. ખાનગીમાં મનની વાત કહેવી. ખાનગીમાં મનની વાત કેવી એટલે ત્રીજું છે આપણું જે છે એ શું કે છે કે કોઈ પણ આપણા ત્યાં આવે પ્રભુજીઓ તો એમને આપણે ખાનગી વાત આપણે કહી શકીએ આપણા મનની. પછી એમને આપણે જે પણ કોઈ પણ પ્રશ્ન હોય છે એ આપણે એમને પૂછી શકીએ. પૂછીને આપણા જે કોઈ પણ સમસ્યા છે એ સમસ્યાનો આપણે એનો નિકાલ લઈ શકીએ. આત્મવિશ્વાસનું મહત્વ. આપણામાં કોઈ પણ વસ્તુ હોય એમાં એક આત્મવિશ્વાસ હોવો જોઈએ અને ઈ વિશ્વાસને આપણે આગળ હાલી અને આપણે કોઈની સાથે ચર્ચાઓ કરવી જોઈએ. જ્યારે તમે એકબીજા સાથે વાતઘાટ કરશો ને એટલે તમારો એક અંદરથી છે ને એક જો કોઈ પણ પ્રશ્નો છે એનું એક સોલ્યુશન તમારું નીકળશે. એટલે આપણે આ વસ્તુ કરવી જોઈએ. અને ખાનગીમાં વાત પૂછવી એટલે શું કહેવાય કે બીજા આપણે કોઈ પણ વ્યક્તિ છે એને આપણા ઘરે આવે છે ત્યારે બધાની અમુક વસ્તુ આપણે પ્રશ્નો એવા હોય છે કે જે આપણે જાહેરમાં નથી કહી શકતા તો આપણે એમને પર્સનલી કહી શકીએ. પછી જયારે એ લોકો આવે ત્યારે શું છે કે આપણે એમને ભેટ આપવી જોઈએ. અન્ય લોકો માટે ભેટ તરીકે ભેટ આપવી જોઈએ અને ભેટ સ્વીકારવી જોઈએ. અંગત પ્રશ્ન પૂછીએ છીએ ને ત્યારે આપણે છે ને એમની પાસે એક પરવાનગી લેવાની હોય છે કે હું તમને એક પ્રશ્ન પૂછી શકું. અમારે એક ક્લાસ હતો ને ત્યારે તે પ્રભુજી છે ને એક પ્રશ્ન ઉપર શીખડાવતા હતા કે કનિષ્ઠ ભક્ત, ઉત્તમ ભક્ત અને મધ્યમ અધિકારી આ વિશે સમજાવતા હતા ને ત્યારે ગ્રુપમાં એક પ્રભુજી હતા ને એને પેલા શું પૂછ્યું ખબર છે પરવાનગી લઈને કે પ્રભુજી મારે આવો પ્રશ્ન પૂછાય તો નહીં પણ કે તમે કનિષ્ઠમાં આવો, મધ્યમમાં આવો કે ઉત્તમ અધિકારીમાં આવો. એટલે આ ટાઈપનું એક છે કે પેલા પરવાનગી લઈને આપણે કેવું જોઈએ કે પ્રભુજી મારે એક પ્રશ્ન પૂછવો છે, હું તમને પૂછી શકું? પછી એ રીતે આપણે આગળ વધી શકીએ. હવે આના માટે આપણે આગળ એક થોડુંક વાંચન કરવાનું છે. 45 નંબરના પેજ ઉપર સાર એ છે કે કોઈ વાંચશે? હરે કૃષ્ણ. સાર એ છે કે આપણે હંમેશા ભક્તોનો જ સંગ કરવો જોઈએ, ભક્તિના આચારો પાળવા જોઈએ, આચાર્યોને અનુસરવું જોઈએ અને સંપૂર્ણ આજ્ઞાંકિતપણે સદગુરુના આદેશોનો અમલ કરવો જોઈએ.
આ રીતે આપણે આપણી ભક્તિ અને સુસુપ્ત કૃષ્ણ ભાવનાને વિકસાવી શકીશું. જે ભક્ત શિખાવ પણ નથી કે મહાભાગવત મહાન ઉન્નત ભક્ત પણ નથી, પણ જે ભક્તિની મધ્યમ અવસ્થામાં છે, તેની પાસેથી એવી અપેક્ષા રાખવામાં આવે છે કે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથે પ્રેમ કરે, ભક્તોની સાથે મૈત્રી બાંધે, અજ્ઞાની ઉપર ઉપકાર કરે અને ઈર્ષાળુ તથા દાનવી માણસનો ત્યાગ કરે. આ શ્લોકમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથે પ્રેમભર્યો વ્યવહાર કરવાની અને ભક્તો સાથે મૈત્રી બાંધવાની પદ્ધતિનો સંક્ષિપ્ત ઉલ્લેખ કરેલો છે. દદાતી સિદ્ધાંત પ્રમાણે આગળ વધેલો ભક્ત પોતાની અડધી આવક ભગવાન અને તેમના ભક્તોની સેવામાં ખર્ચે એવી અપેક્ષા રાખવામાં આવે છે. શ્રીલ રૂપ ગોસ્વામીએ પોતાના જીવનમાં આવો દાખલો બેસાડ્યો છે. જ્યારે તેમણે નિવૃત્ત થવાનો નિર્ણય કર્યો, ત્યારે તેમણે પોતાની જિંદગીની અડધી કમાણી કૃષ્ણ સેવામાં આપી, ચોથા ભાગની કમાણી સંબંધીઓને આપી અને ચોથા ભાગની કમાણી અંગત મુશ્કેલીઓ માટે રાખી. બધા ભક્તોએ આ દાખલો અનુસરવો જોઈએ. પોતાની આવક ગમે તેટલી હોય તેમાંથી અડધી કૃષ્ણ અને તેના ભક્તો માટે ખર્ચવી જોઈએ અને તેથી દદાતીની આવશ્યકતા સંતોષાશે. હવે પછીના શ્લોકમાં શ્રીલ રૂપ ગોસ્વામી કેવા વૈષ્ણવને મિત્ર તરીકે સ્વીકારવા જોઈએ અને વૈષ્ણવોની કેવી રીતે સેવા કરવી જોઈએ તે વિશે આપણને સમજાવે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ પ્રભુજી. અહીંયા આપણે જોયું, જે આપણે પેલા કહ્યું જે રૂપ ગોસ્વામીનું ઉદાહરણ આપ્યું કે રૂપ ગોસ્વામીએ પોતાની સંપત્તિને કઈ રીતે વહેંચણી કરી, બરોબર છે. પછી આપણે જે ભક્તોના સંઘની અંદર રહીએ તો ભક્તોના સંઘની અંદર રહીને આપણે કેવી રીતે કેવા ભક્તોનો સંગ કરવો જોઈએ, ભક્તિના સંઘમાં કેવી રીતે રહેવું જોઈએ, એ બધું આપણે શીખ્યા, બરોબર છે. હવે આ શું છે કે પ્રસાદ સ્વીકારવો અને પ્રસાદ આપવો. આપણા ઇસ્કોનનું મેઇન વસ્તુ પ્રસાદમ છે. એટલે આપણે ઇસ્કોનના દરેક જગ્યાએ ખીચડી પ્રસાદનું વહેંચણી થાય છે. પછી આપણે જ્યારે પ્રસાદ સ્વીકારવો એટલે અને પ્રસાદ વેચવો, જે માણસનો છે ને, આપણે કહેવાય છે ને કે કોઈ પણ વ્યક્તિનો જે છે ને હૃદયનો કોઈ પણ માણસનો પોતાનો હૃદયનો માર્ગ એના પેટ પાસે થઈને જાય છે. એટલે કે કોઈ પણ વ્યક્તિ જમશે, ભોજન કરશે, સંતુષ્ટ થશે તો એનો અંદર સંતુષ્ટ થશે ને એટલે એનો એક આત્મા ખુશ થશે અને એ પ્રમાણે આગળ જશે. એ જે ખોરાકની અંદર છે ને એક પ્રકારની ચેતના છે. આપણે કહીએ ને જેવું મન તેવું અન્ન અને એવા ઓડકાર, આવા આપણે કહેવતો આપણે કરીએ છીએ. અને ખોરાકની અંદર શું હોય છે કે આપણે જેવું અન્ન ખાઈએ છીએ ને એવું જ આપણું અમુક ટકા ભાગ આપણું મન બને છે. અને આપણે જો આપણી ચેતનાને આપણે શુદ્ધ કરવી જોઈએ ને તો આપણે હંમેશા છે ને પ્રસાદ લેવો જોઈએ. એટલે આપણા ઇસ્કોનમાં કોઈ પણ ભક્ત હશે ને એ પ્રસાદ ભગવાનને ગ્રહણ કરીને જ કરશે. ને ગીતામાં પણ ભગવાને કીધું છે ને કે જો તમે પ્રસાદ આપણે ભગવાનને પ્રસાદ અર્પણ કરીને નથી ખાતા તો આપણે શું ખાઈએ છીએ? પાપ ખાઈએ છીએ. તો આપણે ભગવાનનો હંમેશા પ્રસાદનો સ્વીકાર કરવો જોઈએ અને ભક્તો આવે તો એને પ્રસાદ આપવો જોઈએ અને પ્રસાદનો સ્વીકાર પણ કરવો જોઈએ. અહીંયા આપણું જે છે ને ત્રીજો શ્લોક એ પૂરો થાય છે. હવે કોઈને પ્રશ્ન હોય તો આપણું સેશન અહીં આપણે પૂરું કરીએ. પ્રશ્ન હોય તો તમે મને કહો. હરે કૃષ્ણ. કોઈને પ્રશ્ન છે? હરે કૃષ્ણ માતાજી, અમારું નામ નથી લિસ્ટમાં તો એટેન્ડન્સ બી નથી થતી અને સાધના ચાર્ટ બી નથી થતી. જિગ્નેશ પ્રભુ જોશેફ પ્રભુ છો તમે? માતાજીને પ્રશ્ન છે. માતાજી લાઈવ સ્ટોપ કરો ને પહેલા. આવડતું નથી પ્રભુ, તમે શીખડાવો ને. લાઈવ ની ઉપર ક્લિક કરો, રાઈટ ક્લિક ને ત્યાં સ્ટોપ નું સ્ક્વેર ત્યાં દેખાય છે? નથી દેખાતું. ના, મારા આખા લેપટોપમાં ક્યાં લાઈવ આવતું જ નથી. ઉપર ડાબી બાજુ ઉપરના ખૂણે આવતું હશે. એક યુટ્યુબ લખેલું આવે છે. હા, બસ એની પર ક્લિક કરો ને. પ્રભુ